વાણી ફરમાવે એવા પરમ જ્ઞાનાવતાર પરમ કૃપાળુ દેવ શ્રીમદ રાજચંદ્રજી ફરમાવે છે, વચનામૃત વિતરાગના પરમ શાંત રસમૂળ, ઔષધ જે ભવરોગના કાયરને પ્રતિકૂળ. આ વર્ષે આપણા ચિન્મય ચિંતામણી પરમ કૃપાળુ દેવે મોકલ્યો ખાસ આપણા માટે અતિ કલ્યાણકારી, અતિ મંગલકારી પત્રાંક 505 સંસાર રોગનું હિતકારી ઔષધ. પર્યુષણ પર્વ દરમિયાન પ્રવચન બાદ ફરીથી શ્રવણ પરાવર્તના કરી શકીએ તે માટે આપણે શ્રીમદ રાજચંદ્ર વચનામૃતજી પત્રાંક 505 પરની પ્રવચન શ્રેણીના ઓડિયો વિડીયો સ્ક્રેચ કાર્ડ્સ સેલ્સ કાઉન્ટર પર અથવા ઈ ડિવાઇન શોપ પરથી મેળવી સદગુરુ એનલાઇજન્સ એપ પર આજથી જ ડાઉનલોડ કરી શકીશું, તેમજ ડિજિટલ ડાઉનલોડ પણ કરી શકાશે. હે વાત્સલ્ય મૂર્તિ પૂજ્ય ગુરુદેવ શ્રી, આ પર્યુષણમાં અંપર વત્સલ કૃપા કરી પરમ કૃપાળુ દેવે દર્શાવેલ વિતરાગ ધર્મનું સ્વરૂપ સમજાવી અમને પરમ પુરુષાર્થની પ્રેરણા કરી ઉપકૃત કરશોજી. અનાદિકાળના ભવરોગથી પીડિત એવા અમને સ્વાસ્થ્ય પ્રદાન કરી આત્મસ્થ કરવા પત્રાંક 505ના અવલંબને રોગ નિવારણની આ યાત્રાનો પ્રારંભ કરવા આપ શ્રીના ચરણોમાં વિનમ્ર ભાવે નિવેદન. પ્રસ્તુત યાત્રાના આજના મંગલાચરણ પ્રવચનનો વિષય છે વિતરાગનો ધર્મ. મિત્રો, પર્યુષણ પર્વાધિરાજની પ્રથમ રાત્રિ સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળીઓ છે સોનલબેન શેઠ તથા પરિવાર અને લંડનના સદગત વીરચંદભાઈ મહેતાના સ્મરણાર્થે તેમના પરિવારજનો. ધરમપુર આશ્રમમાં આજના પ્રથમ દિવસના સ્વામી વાત્સલ્યનો લાભ લેનાર આપણા ગુરુ માતા રત્નકુક્ષી રેખાબેન ઝવેરીના પરિવારજનોને ચામર ભક્તિનો લાભ આપવામાં આવ્યો છે. આજના માંગલિક પ્રવચન પહેલા સાક્ષાત શાંતિ મૂર્તિ, પ્રત્યક્ષ પ્રેમ મૂર્તિ, આવિર્ભૂત આનંદ મૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે રૂનવાલ ગ્રુપના ચેરમેન શ્રી સુભાષજી અને શ્રીમતી ચંદાજી રૂનવાલ તથા પરિવાર. ઓમ શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ. नमो वीतरागी जिनेश्वर विभु, परम शांत रसमय धर्म हूँ ग्रहूं. त्रणे काળ वंदन कृपाळु प्रभु, ए पूर्ण सत्य नो હું નિશ્ચય રાખું. परम प्रेमे वंदन अहो श्री गुरु, સંસાર રોગનું ઔષધ આપ્યું. સંસાર રોગનું ઔષધ સદા નિશ્ચય હો, એ યથાર્થ સ્વરૂપ હૃદય પ્રકાશો. જન્મ મરણાદિ બંધન નિવૃત્ત થાઓ, ક્લેશ રૂપ સંસાર વિરામ પામો. રત્ન ચિંતામણી ભવ સફળ કરું. પ્રમાદ છોડી હું જાગૃત થાઉં. પ્રમાદ છોડી હું જાગૃત થાઉં. હવે મારે કૃપાળુની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. હવે મારે કૃપાળુની આજ્ઞા નિશ્ચય ઉપાસવા
शांत रसमय धर्म हूँ ग्रहूं त्रणे काળ वंदन कृपाळु प्रभु ए पूर्ण सत्य नो हूँ निश्चय राखूं परम प्रेमे वंदन अहो श्री गुरु संसार रोगनु औषध आप्યું संसार रोगनु औषध आप्યું आ परम तत्वनो सदा निश्चय हो ए यथार्थ स्वरूप हृदय प्रकाशो जन्म मरणादि बंधन निवृत्त थाओ क्लेश रूप संसार विराम पामो रत्न चिंतामणि भव सफल करूं प्रमाद छोड़ी हूँ जागृत थाऊं Paryushan most important and sacred festival in Jainism. It's a festival of self-purification, self-upliftment, increasing this level of spiritual intensity. It is a festival to deepen your commitment to ethical and spiritual living. It is a festival, a time for spiritual reflection. આપણે જ્યારે પ્લેનમાં જઈએ ત્યારે ફોન્સને એરપ્લેન મોડ પર મૂકીએ અને આ 8 દિવસ આપણા માઇન્ડને સોલ મોડ પર મૂકવાનો છે. Just a week in soul mode, soul awareness. Paryushan is the annual reminder to slow down and reflect. Body માટે we celebrate our birthdays annually. Soul માટે we celebrate Paryushan annually. So Paryushan, Pari, Ushan, Pari, chare bajuti from all sides, Ushan, Avu, coming closer to yourself, settling in yourself, remaining anchored in yourself by withdrawing from worldly activities and focusing on the self. So these 8 days are observed through tap, gnan, bhakti, and most important, shamapana. Tap, tyag, yatha shakti. As a snake sheds his skin, સાપ એની કાચલી જેમ છોડે તેમ we shed the layers of our sensual indulgence.
સ્વાધ્યાય, સત્સંગ. કોઈ બી મશીન, કોઈ બી ગેજેટ બાય કરો તો ઇટ કમ્સ વિથ અ મેન્યુઅલ. એન્ડ વી ઓપન આ મેન્યુઅલ ફોર અ સોલ, સેલ્ફ અપલિફમેન્ટ. સવારના જેમ કીધું તેમ recalculating what's going wrong or what more do I need to do, in which direction do I need to work. ભક્તિ અને આ બધું જ છેલ્લા દિવસે જે ક્ષમાપના. એવરી કંપની do the yearly audit to check the finances. And in the same way, a sadhak wants to audit himself. ગુણ દોષનું રૂપી ફાઇનાન્સ ચેક કરવા માટે મારામાં શાંતતા આવી કે નહીં, મારામાં નિર્મલતા આવી કે નહીં, મૈત્રી, પ્રમોદ, કરુણા, મધ્યસ્થતા આદિ ભાવો સહજપણે રહે છે કે બહુ મહેનતે કરવું પડે છે. ખરેખર આત્મપિપાસા, આત્મકલ્યાણની ભાવના છે કે ખાલી લોક સંજ્ઞાથી, ઓક સંજ્ઞાથી, કુલ ધર્મથી આ પર્યુષણ હું ઉજવું છું. કશાયની કેટલી ઉપશાંતતા થઈ, મોક્ષની અભિલાષા કેટલી માત્ર થઈ. ઓનલી it is one of the many desires, but is it the only desire? જેનું વેટ ખાલી વધી ગયું હોય, એની only desire is to lose weight. Only desire. ખાવાથી લઈને એની એક્ટિવિટીઝમાં બધે એની કેવી કોન્શિયસનેસ હોય, એવી તે કે કર્મનો ભાર ઉતારવા માટે. સો કશાય કેટલા શાંત થયા, મોક્ષની અભિલાષા કેટલી માત્ર થઈ. હવે અનુકૂળતા નહીં જોઈએ, હવે પુણ્યનો ઉદય હો તો બી ઠીક, ન હોય તો બી ઠીક, પણ મારે જલ્દી જન્મ મરણથી મુક્ત થવું છે. એવું ભાવનો ખેદ, એ ભાવનો ખેદ, વિભાવ ભાવોનો ખેદ કેટલો રહ્યો છે. અને પ્રાણી દયા, સ્વ પર, પોતાની અંતરની દયા અને પરની દયા. સદગુરુનો બોધમાં પ્રીતિ પ્રતીતિ કેટલી છે, એ વિચારમાં કેટલી પરિણમી છે. એનું જ ગોલન ભાવન રહે છે કે ખાલી સવારની એકાદ કલાકની એક્ટિવિટી પૂરતું રહે છે, કે આખો દિવસ એ જ નશો, અને નશો એટલે અવેરનેસ એ રહે છે. આ બધું ઓડિટ કરવાનો અવસર એટલે કે પર્યુષણ પર્વ. It is not like the other festivals of color and light outside, but soul's inner color and inner light. બહાર કાંઈ ઝાક ઝમાક નહીં દેખાય. જો બધા સફેદ કપડામાં જ લગભગ છે, કોઈ રંગીન કપડામાં નથી, કોઈ દાગીના પહેરી નથી. કારણ કે આ એક ફેસ્ટિવલ, it has to be observed with simplicity, ત્યાગ, વિરક્તિ, આત્મ પ્રેમ, આત્મ કલ્યાણનો પ્રેમ, અને એ રીતે. સો બિફોર આઈ સ્ટાર્ટ, બિકોઝ મને જલ્દી મળ્યું એટલે મેં કીધું લાવ થોડું પર્યુષણ ઉપર, પર્યુષણના મહિમા ઉપર બોલીને પછી શરૂઆત કરું. પણ ઇટ ઇઝ, પર્યુષણ ઇઝ રિગાર્ડિંગ 4F. Fasting of ego. Feasting on virtues. Focusing on the soul. And forgiveness for all. It includes fasting, પણ ખાલી કંઈક નહીં ખાઓ એટલાથી નહીં થાય તમારો અહંકાર. ફીસ્ટિંગમાં તો શું, સબ્જી નહીં ખાના હે, આ નહીં ખાવાની હોય, આ નહીં ખાવાનું હોય. વર્ચ્યુઝ, હાઉ હેપીલી યુ કેન live with less things.
ફોકસિંગ ઓન ધ સોલ. આખું વર્ષ લક્ષ્મી, અધિકાર, પરિવાર ઇત્યાદિ. Let me focus. At least that 8-day focus will increase my spiritual intensity. સત્સંગ તો શબ્દો તો ભૂલી જશો, દ્રષ્ટાંતો બી ભૂલી જશો, એ બધું પણ ઠીક છે, એનો સાર રહી જાય. હે જીવ, હવે મારે સદગુરુની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગે. અહીંયા તો હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા લખ્યું છે, પણ જેને સત્પુરુષ સદગુરુ રૂપે મળ્યા હોય એ તો એમ જ બોલશે. અને તમારા સદગુરુનું કોઈ નામ કે વિશેષણ હોય તો તમે હે જીવ, હવે તારે પરમ કૃપાઓ દેવની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે એમ પણ બોલી શકે. So withdrawing from worldly activities, worldly indulgence, and focusing on self-upliftment through self-purification, આ પર્યુષણ પર્વનો આપનો હેતુ હોવો જોઈએ. સવાર સાંજ કરીને ક્યાં સંવત્સરી આવી જશે ખબર નહીં પડે. વર્ષો પહેલા બહુ લાંબા લાગતા હતા પર્યુષણ, હવે બહુ નાના લાગે છે. એમ લાગે છે કે હજી તો આજે જ અમે આવતા હતા, અલ્ટમાઉન્ટ રોડથી આવતા હતા, અંબાની ઘરની ત્યાં રસ્તા પરથી પાસ થઈને આવવાનું હોય. મેં કીધું જોતામાં તો આપણે સંવત્સરીથી રિટર્ન થશું ને ગણેશ ચતુર્થીને તે હેવ સેલિબ્રેશન્સ ધેર, ખબર નહીં પડે અને પાછો એક વર્ષ વેસ્ટ કરી દેશું. અને એમ કરતાં કરતાં જીવનનો અંત આવશે અને રડવું આવશે. પણ મરવા માટે મૃત્યુના ભયથી તમે રડતા નથી, પણ તમે જીવન વેસ્ટ કરી દીધું એના માટે રડવું આવે છે. મૃત્યુને તો તમે અનુભવ્યું બી નથી આ ભાવમાં, તો એનો શું ડર? પણ તમને થાય કે આટલા બધા વર્ષોમાં કાલથી કરું વાયદા કરતો જ રહ્યો અને અહીંયા લખ્યું છેલ્લો દિવસે આવશે. હવે અત્યાર સુધીનું જે થયું, પણ હવે તારે આ 15 મિનિટ મેડિટેશનનો ટાઈમ ન મળ્યો, એટલો બધો તું બિઝી રહ્યો. તારા કરતો તો તિર્યંશ સારો પશુ. કોઈ પશુને લક્ષ્મી, અધિકાર, પરિવારનો બહુ પ્રોબ્લેમ નથી, એને ભોજનનો એક પ્રોબ્લેમ છે. અને ભોજન મળી રહે તો એ ફ્રીનો ફ્રી હોય, સ્ટ્રેસ ફ્રી નહીં, આમ પણ ફ્રી. કોઈ પ્રાણીને તમે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ડિપ્રેશન, સ્યુસાઇડ, આવું સાંભળ્યું. કોઈ બકરાએ સ્યુસાઇડ કર્યો, આ કૂતરાએ સ્યુસાઇડ કર્યો. અને આવો દુર્લભ મનુષ્યપણું મળ્યું, વિકસિત મન ને બુદ્ધિ, માઇન્ડ એન્ડ ઇન્ટેલેક્ટ. કેટલી બધી શક્તિ તારામાં, વિચાર શક્તિ, સમજણ શક્તિ, વિવેક શક્તિ, સ્મરણ શક્તિ, કલ્પના શક્તિ, કેટલું બધું છે. તમે ભૂતકાળમાં જઈ શકો, તમે ભવિષ્યકાળમાં જઈ શકો. કેટલી બધી શક્તિઓ હોવા છતાં તે તારા આત્માનું જ કલ્યાણ નહીં કરે. તો આ વર્ષે પર્યુષણ પર્વનો વિષય છે પત્રાંક શ્રીમદ રાજચંદ્ર વચનામૃત, પત્રાંક 505. કેમ લીધો છે હું પહેલા કહું. નંબર 1, ઇટ ઇઝ માય ફેવરેટ. એવરી યર આઈ સે સો, બટ શું કરું. બીજું, એની અંદર દેવ, ગુરુ અને ધર્મ ત્રણેયની વાત આવી જાય છે. આમ તો વિતરાગનો ધર્મ શું છે, ધર્મનું આરાધન કેમ કરવું એ વાત છે. પણ સૂક્ષ્મપણે તમે જોશો તો વિતરાગ દેવનું સ્વરૂપ, ગુરુનો મહિમા અને ધર્મનો ક્રમ. દેવનું સ્વરૂપ, ગુરુનો મહિમા અને માર્ગ અથવા તો ધર્મનો ક્રમ. So first 2 days is something with Vitrag Dev. Second 2 days, third and fourth day will be on Guru, need for a Guru and how a Guru is helpful in your spiritual upliftment. So Devnu Swarup first day, second day, Guru's Swarup third day, fourth day,
5th, 6th, 7th, 8th ધર્મ અને કયા ક્રમથી તું ધર્મ કરવો કે જેથી તું તારામાં ટ્રાન્સફોર્મેશન જોઈ શકે. સો આઈ હેવ ટેકન ધીસ પત્ર નંબર 1 બિકોઝ ઇટ્સ માય ફેવરેટ. નંબર 2 બિકોઝ દેવ ગુરુ ધર્મનું એવું સરસ મેન્યુઅલ છે કે એક એન્યુઅલી એકવાર જેમ ઓડિટ કરવાનું હોય, એક રિમાઇન્ડર આપવાનું હોય, એકવાર મેન્યુઅલ વાંચી લેવાનું હોય, આપણે આખો આપનો માર્ગ શું કરવું, શું ન કરવું, મારું કર્તવ્ય શું છે, મારું કરવા યોગ્ય નહીં એવા શું શું કાર્યો, આ બધું એક ક્લિયર પિક્ચર આવી જાય. કેવી એટીટ્યૂડથી જીવવું છે. આજ સવારના જ હું કહી તો એક બર્થડેઝ માટે આવ્યા હતા, આશીર્વાદ માટે. મેં કીધું એક કે બાપા એક કાંઈક આજ્ઞા આપો. મેં તમે કરો છો બધું, જસ્ટ ડીપ ઇન્ટેન્સિટી. તો કે ના તો બી કંઈક એક આપો. મેં કીધું દરેક ક્રિયા વખતે એની ક્રિયા, નાહવાની, બેધિંગ, eating, meditation, all your anything, any kriya you do, સાંસારિક or આધ્યાત્મિક, પહેલા સ્માઇલ આપીને સ્ટાર્ટ કરવાનું અને ટ્રાય ટુ કન્ટિન્યુ ધ સ્માઇલ. જસ્ટ ઇમેજિન યોર સેલ્ફ, મોનાબેન, જસ્ટ ઇમેજિન તમે નાવા જાઓ છો વિથ અ સ્માઇલ. તો કોઈ જુએ નહીં તો સારું, નહીં તો કહેશે કે નાવામાં વળી ખુશ શું થવાનું. નો, નાવાથી મને ખુશી નહીં જોઈએ. આઈ એમ નોટ ડુઈંગ એનીથિંગ ફોર હેપીનેસ, આઈ એમ ડુઈંગ આઉટ ઓફ હેપીનેસ. Isn't it beautiful? તો એક દિવસ તમે ટ્રાય કરી જોજો. જમતા પહેલા યુ આર સ્માઇલિંગ. યુ ડોન્ટ ઇવન નો કે શું છે, મગપુરી છે. અમને બીજું શું મળવાનું હતું. આજે મગ હશે તો કાલે મગની દાલ હશે. પણ યુ આર જસ્ટ સ્માઇલિંગ કે આઈ ડોન્ટ વોન્ટ એનીથિંગ ફ્રોમ ધીસ. ધીસ ઇઝ માય સ્વભાવ, સ્માઇલ. તો એને એ આજ્ઞા આપી કે જસ્ટ સ્ટાર્ટ. સાંજના જ ઈમેલ આવી ગયો કે દરેક ક્રિયામાં એક વખત ભગવાને એક વ્યક્તિને કીધું કે હું તને એક કોઈન આપું છું, અને એક બાજુ પેલું હેડ ને ટેલ્સ હોય ને, એક બાજુ હેડ, બીજી બાજુ ટેલ, એને બદલે એક બાજુ છે ખુશી ને બીજી બાજુ છે ના ખુશી, અને દરરોજ તારે ટોસ કરવાનું, અને જે આવે એ તારું ભાગ્ય. થોડા ટાઈમ પછી કોઈકે પૂછ્યું કેમ છે? કોઈક દિવસ ખુશી આવે છે અને કોઈક દિવસ ના ખુશી આવે છે. એટલે પેલા મિત્ર એક લુહાર પાસે જઈને કહે છે કે એનો આ જે કોઈન છે ને એમાં બંને બાજુ ખુશી કરી નાખ. એમાં કંઈ કરવાનું નથી, ખાલી ના કાઢવાનું છે ને, ના ખુશી અને ખુશી. એટલે હવે જ્યારે બી ટોસ કરે અને ખુશી આવે એ દિવસે ખુશ જ રહે. એને સમજાવ્યું કે નજરિયા કા પ્રોબ્લેમ થા, એટીટ્યુડનો પ્રોબ્લેમ હતો. ખુશી આવી એટલે એ દિવસે કે આજે તો ખુશી આવી છે એટલે હું ખુશ જ રહીશ. અરે પરિસ્થિતિ સાથે કાંઈ સંબંધ નથી તારે સ્માઇલ લે. આ તારું અજ્ઞાન છે, આ તારો ભ્રમ છે, આ તારું મિથ્યાત્વ છે કે external situations affect the internal state. You will realize external is external, internal is internal, and you can be ખુશ in any situation. એટલે હવે એને બાયપાસ આવે તો કે ટોસ કર, खुशी आया, खुशी कितनी अच्छी बात है. हिंदी निकले છે, બધા હિન્દી વાળા બેઠા છે તો કેટલી સારી, કેટલી ખુશીની વાત છે ને. હાર્ટ એટેકમાં મરી નહીં ગયો, ડિટેક્ટ થયું, બાયપાસ આવ્યું, અને હવે સારા સર્જન પાસે બાયપાસ સર્જન. હવે એને આમાં પણ ખુશી લાગે છે. ધર્મ આ શીખાડવાનું છે. આગળ આગળ જેમ આપણે જશું તો હજી તો મેં સ્ટાર્ટ નથી કર્યું. તો ફર્સ્ટ, વાય હેવ આઈ ચોઝન ધીસ? બિકોઝ ઇટ્સ માય ફેવરેટ. સેકન્ડ, દેવ ગુરુ ધર્મનું મેન્યુઅલ આખું રિવાઇઝ થઈ જશે તમારું. સો એટલીસ્ટ એન્યુઅલી વન્સ આપણે કરવું જોઈએ. એન્ડ થર્ડ, લલ્લુજી મુનિ, લઘુરાજ સ્વામી, એમને ખૂબ વચનામૃતનો અભ્યાસ કર્યો. આથી 100 વર્ષ પહેલાંની વાત કરી શકું. અને એ કરતાં આ પત્ર એટલો બધો હેલ્પફુલ લાગ્યો કે એમને ડેઇલી નિત્યક્રમમાં મૂકી દીધો કે
કે શ્રીમદના ભક્તોએ નિત્યક્રમમાં આ પાઠ કરવાનો આપણે બધા જ કરીએ. મને 50 વર્ષ પૂરા થશે દરરોજ આ પાઠ કર્યા. 9 કે 10 વર્ષની ઉંમરે મેં મંત્ર દીક્ષા લીધી અને મારી સાધનાની આવી રીતે શરૂઆત કરી. સંસ્કાર પહેલાં જાગ્યા હતા, પણ સાધના 9-10 વર્ષની ઉંમરથી શરૂ થઈ. ત્યારથી આ પાઠ કરું છું એન્ડ ઇટ્સ 59 નાઉ. સો 50 વર્ષથી હું આ પાઠ કરું છું. એટલે લલ્લુજી મુનિને લાગ્યું કે આ પાઠનું જો પારાયણ, ભાવન અને એ પ્રમાણે અનુસરણ થાય તો જીવ અવશ્ય સંકિતને પામે. એટલે આ પત્ર વાંચન કરી અને આજનો વિષય ચાલુ કરીશ. ઓમ. વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખો. આટલી વાત 2 દિવસ ચાલશે. જીવના અનધિકારીપણાને લીધે તથા સત્પુરુષના યોગ વિના સમજાતું નથી, તો પણ તેના જેવું જીવને સંસાર મટાડવાને બીજું કોઈ પૂર્ણ હિતકારી ઔષધ નથી એવું વારંવાર ચિંતન કરવું. આટલી વાત બીજા 2 દિવસ ચાલશે. આ પરમ તત્વ છે તેનો મને સદાય નિશ્ચય રહો. એ યથાર્થ સ્વરૂપ મારા હૃદયને વિશે પ્રકાશ કરો અને જન્મ મરણાદિ બંધનથી અત્યંત નિવૃત્તિ થાવ, નિવૃત્તિ થાવ. આ 1 દિવસ ચાલશે. હે જીવ, એટલે કે 5મા દિવસે, હે જીવ, આ ક્લેશરૂપ સંસાર થકી વિરામ પામ, વિરામ પામ. આ 6ઠા દિવસે ચાલશે. કંઈક વિચાર, પ્રમાદ છોડી જાગૃત થા, જાગૃત થા, નહીં તો રત્ન ચિંતામણી જેવા મનુષ્ય દેહ નિષ્ફળ જશે. આ 7મા દિવસે ચાલશે. હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. ઓમ શાંતિ, શાંતિ, શાંતિ. આ 8મા દિવસે ચાલશે. સો આઈ બ્રોકન ધીસ પત્ર ઇન્ટુ 8 days. એટલે આ સંવત્સરીના દિવસે આપણે સંકલ્પ કરશું, હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય. તો આજે મારે 3 વાત કરવી છે. ઓલરેડી 8:45 થઈ ગયા છે. ધર્મ, વિતરાગનો પૂર્ણ સત્ય છે. અહીંયા પહેલી લાઈનમાં શું કીધું? વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે. આટલી જ વાત કરી છે. એમાં પરમ શાંત રસમય આટલી વાત તો કાલે કરીશ. 3 જ ચીજ કરવી. ધર્મ કેમ જરૂર છે જીવનમાં, ધર્મ, વિતરાગનો ધર્મ અને એની પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય. આ 3. પણ આપણું શું છે, આ વ્યાખ્યાન માલા છે. કોઈ વાર પાછળનો ભાગ રહી ગયો તો કાલે લઈશ, પછી સમયસર પૂરું કરીશ. ધર્મ શું છે, કેમ? વિતરાગનો ધર્મ કેમ તારા આત્માનું કલ્યાણ કરશે? જો અહીંયા જૈન શબ્દ બી નથી, વિતરાગ શબ્દ છે. પણ સર્વજ્ઞ શબ્દ બી નથી. સર્વજ્ઞનો ધર્મ, વિતરાગનો ધર્મ. તો અહીંયા વિતરાગ શબ્દ કેમ પરમ કૃપાદેવે મૂક્યો છે એ સમજવું પડશે. અને પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય પછી જ સ્ટાર્ટ કરજે આ ધર્મ આરાધન. એ વાત 3 વાત કરવી છે. એટલે તમને ખ્યાલ આવશે કે આ 1 વાત પૂરી કરી, આ બીજી વાત, હવે આ 15-20 મિનિટ ચાલશે, પછી આ પૂરી થઈ, હવે 3જી વાત, હવે 20 મિનિટ ચાલશે. પણ એવું તમારું કોઈ કેલ્ક્યુલેશન કામ નહીં લાગે. તમે મારી સાથે ફ્લો થતા રહેજો કે કેમ જીવન. એક બેન, એક મારવાડી બેન, ચંદ્રબેન, બહુ વર્ષો પહેલાની વાત છે, ગુજરાતી સમજાય છે. તો એક બેન મારી પાસે આવ્યા, બાપા જીવનમાં બહુ દુઃખ છે. બહુ દુઃખ એટલે બમ્પર ટુ બમ્પર દુઃખ છે. હમણાં તમને ખબર હશે બમ્પર ટુ બમ્પર ટ્રાફિક. પણ આ બેન બિચારા કે બહુ થોડા વર્ષો પહેલાની વાત છે કે મારા જીવનમાં બમ્પર ટુ બમ્પર દુઃખ છે. એટલે એક દુઃખ પૂરું થાય, બીજું સ્ટાર્ટ થઈ જાય, બીજું પૂરું થાય, ત્રીજું સ્ટાર્ટ. કોઈ વાર તનનું, કોઈ વાર મનનું, કોઈ વાર ધનનું, કોઈ વાર સંબંધનું.
જુદા જુદા પ્રકારના દુઃખ, પણ બમ્પર ટુ બમ્પર દુઃખ છે. બાપા કાંઈક કરો, કંઈક આપો, વગેરે વગેરે વગેરે. એટલે પછી મેં બેનને 2 વાત કરી. મેં કીધું, બેન એક વાત કરી અને એક સામે મેં પ્રશ્ન કર્યો, 2 ચીજ. મેં પહેલી વાત એ કરી, બેન કોના જીવનમાં પ્રોબ્લેમ નથી? રામના જીવનમાં નહોતો પ્રોબ્લેમ, કૃષ્ણના જીવનમાં પ્રોબ્લેમ નહોતો, મહાવીરે દીક્ષા લીધી પછી બાહ્ય દ્રષ્ટિથી પ્રોબ્લેમ. કોના જીવનમાં પ્રોબ્લેમ નથી? ઉપર નીચે તો થયા કરે, ઉપર નીચે થાય કાર્ડિયોગ્રામ. એ માણસ જીવતો છે. જેને ઉપર નીચે ન થાય, સ્ટ્રેટ જીવન હોય, સ્ટ્રેટ લાઈન હોય, એને કહેવાય મૃત, ડેડ. એટલે મરેલા સિવાય જીવતા માણસનું ઉપર નીચે હોવું એ તો બહુ સ્વાભાવિક ક્રમ છે. બેનના મોઢા પર થોડી સ્માઇલ આવી કે ઓ બધાને પ્રોબ્લેમ્સ છે લાઈફ. ઓકે. અને પછી મેં બીજી ચીજ પૂછી. એ મેં પૂછ્યું એ બેનને કે બેન તમારા જીવનમાં કષ્ટ વધારે છે કે દુઃખ વધારે છે? એ બોલ્યા તો કે મારા જીવનમાં દુઃખ વધારે, પણ મેં કીધું લેટ મી ક્લેરિફાય. સો આઈ આસ્ક્ડ કે તમારા જીવનમાં કષ્ટ વધારે છે કે દુઃખ? તો કે એકનું એક છે ને બાપા. હવે તમારે, મેં કીધું નહીં, બેના ઉપાય જુદા છે. કષ્ટ હોય તો માર્ગદર્શન અલગ છે અને દુઃખ હોય તો માર્ગદર્શન અલગ છે. તો કે હવે કષ્ટ ને દુઃખમાં શું ફરક? તો મોટામાં મોટો ફરક, કષ્ટ ઇઝ સમથિંગ એક્સટર્નલ ક્રિએટેડ બાય કર્મસ, એટલે પરકૃત કે કર્મકૃત, બટ એક્સટર્નલ. દુઃખ ઇઝ સમથિંગ ઇન્ટરનલ ક્રિએટેડ બાય યોર થોટ્સ. દુઃખ is something internal created by your beliefs, your conditioning, your thoughts and your feelings and your responses. And dukh is something external created by your past karmas. તો મેં કીધું બેન તમારા જીવનમાં શું છે? કષ્ટ વધારે છે કે દુઃખ વધારે છે? કારણ કે કષ્ટ વધારે હોય તો આખું માર્ગદર્શન અલગ છે, કર્મને કેમ ખપાવવા એ વાત કરું. અને દુઃખ વધારે હોય તો તમારું ભેજું કેવી રીતે સરખું કરવાનું એ સમજાવો. 2 અલગ જ વાત છે. મારે એટીટ્યુડ ટુવર્ડ્સ લાઈફ કેવી હોવી જોઈએ એ સમજાવો, અને આમાં કંઈક જુદું સમજાવો. એટલે મેં તું પહેલા બી ક્લિયર કે તમારા જીવનમાં કષ્ટ છે કે તમારા જીવનમાં દુઃખ છે. સપોઝ there is a dark room. કોઈ હોટેલમાં તમે ગયા, કોઈ ધર્મશાળામાં ગયા, કે તમે અમેરિકા આશ્રમમાં તમે આવો. કેટલા બધા જન ફર્સ્ટ ટાઈમ આવવાના છે સપ્ટેમ્બરમાં. અને તમને એક રૂમ મળે, તમે રાતના પહોંચ્યા છો પોકોનોસમાં રાતના પહોંચ્યા છો, તમને રૂમ એલોટ થઈ છે, તમે એ રૂમ કેવી છે, એનું લેઆઉટ કેવું છે, યુ ડોન્ટ નો એનીથિંગ. પણ તમે ચાવી લઈને ચાવી ખોલી અને માનસિક રીતે કે બીજું તો અંદર શું હોય, આશ્રમ છે તો બેડ હશે, ટેબલ હશે, ડેસ્ક હશે, કબર્ડ હશે, અને કમ્ફર્ટેબલ એ છે, અને આટલું હશે. સો યુ એન્ટર, બટ યુ ડોન્ટ નો વેર ઇઝ ધ બેડ લેડ, વેર ઇઝ ધ કબર્ડ, વેર ઇઝ ધ ડેસ્ક. તમને એમ કે એમ સીધા જશો તો તમે સીધા જવા ગયા તો વોલ આવી ગઈ, બિકોઝ યુ હેવ ટુ ટર્ન. પણ તમને ખબર નથી ને, અંધારું છે ને. એટલે તમે ગયા ભટકાનું, એટલે પછી સીધા થયા. ભટકાવ પછી તો સીધા થાવ, એટલે પછી સીધા આમ ગયા અને સીધા બેડ સાથે અથડાયા. આમ કેટલું બધું અથડાયા. What is the easy solution here? Light. આમ જે લાઇટ છે ને, અમેરિકામાં આમ ના હોય, આમ હોય. અને દ્રષ્ટાંત અમેરિકાનું છે, તો ત્યાં જુદી રીતે લાઇટ થાય. તો કોઈ વાર ખેંચીને થાય, કોઈ વાર એ રીતે થાય. તો જેવી લાઇટ કરો, same layout, you are not changing the walls, you are not changing the cupboards, you are not changing the bed, you are not changing the desk, you are not changing the table, you are not changing anything, પણ તમે અથડાતા જ નથી. So why are you wanting to change the furniture so you don't bang
Why can't you just switch on the light? Same furniture, same place. Why do you want your sasu to change? Why do you want your husband to change? Why can't you just switch on the light of dharma? Simple. ધર્મનો દીપક પ્રગટાવો. મારે પહેલા ધર્મની વાત કરવી છે, પણ એ ધર્મ જે વિતરાગે બતાવ્યો હોય પછી વિતરાગની વાત કરવી છે. અને પૂર્ણ સત્ય છે એનો નિશ્ચય સૌથી પહેલો હોવો જોઈએ. તું ઉપવાસ બી કરે એની પહેલા, તું પ્રતિક્રમણ કરે એની પહેલા, તું સત્સંગમાં આવે એની પહેલા, એ નિશ્ચય પ્રથમ નેસેસરી છે. સો આઈ એમ ગોઈંગ ફ્રોમ ધર્મ ટુ વિતરાગનો ધર્મ. પણ વેટ. તો એક માણસ બિચારો બહુ દુઃખી બી હતો અને એને કષ્ટ બી બહુ હશે જીવનમાં એવું લાગે છે. અને દુઃખ વધારે હતું બિકોઝ એવરી ચાન્સને એ ચેલેન્જમાં જ બદલાવી દે. જેની પાસે બુદ્ધિ ઓછી હોય ને એ ચાન્સને પણ ચેલેન્જમાં બદલી નાખે, અને જે ધાર્મિક હોય ને એ ચેલેન્જને બી ચાન્સ બનાવી દે ટુ ગ્રો. તો આ બિચારો મૌન એવો ફસાઈ ગયો હશે કે એને એકદમ દુઃખી હતો અને દુઃખમાં એને આવું બધું સત્સંગ ને બધું કંઈક સાંભળવું નહોતું. એટલે બિચારો ગયો પબમાં અને એને ખબર હતી કે આ અમાસની રાત છે, ચંદ્ર પ્રકાશ નહીં હોય, મારે પાછું લેટ નાઇટ આવવાનું છે, મારું ઘર અંધારી ગલીમાં છે, તો હું ફાનસ લઈને જાઉં. સલગતું ફાનસ એવી સલગતું ફાનસ લઈને જાય ને પીએ છે. પહેલું પીએ એ વખતે તો ભાન હોય કે બસ 2 પેગ જ લેવા છે, પણ 2 પેગ પછી ભાન ગુમાવી દે એટલે પછી પીધે જ રાખે. તે છેલ્લે એકદમ નશામાં આવી ગયો, પણ ભૂલ્યો નહીં ફાનસ લઈને ગયો. એની ગલીમાં એન્ટ્રીમાં લીધી, પણ હવે તો ફાનસ તો છે એટલે પ્રકાશ તો છે. એક ભેંસ આવી, ટક્કર મારી, ગટરમાં પડી ગયો. ઘરે કોઈ લોકોએ એને પહોંચાડી. બીજા દિવસે પબનો માલિક જે હતો એના ઘરે આવીને કહે છે કે આપનું ફાનસ ત્યાં ભૂલી ગયા હતા પબમાં. તો કે ના, હું લઈને આવ્યો હતો ને. તો કે એ મારા પોપટનું પિંજરું હતું. તમે સમજ્યા? આ મોહના નશાને ઉતારવા માટે મેં તો કોઈ દિવસ નશો નથી કર્યો, પણ મને કહેવામાં આવી બહુ નશો હોય ને. મી વોટ ડુ યુ યુઝ ટુ ડુ વેન યુ વર ઇન 2 month નશો એન્ડ યુ હેડ ટુ કમ બેક બીકમ નોર્મલ? લીંબુ ચૂસવામાં આવે એવી રીતે. તો આવું કંઈક સત્સંગ ચૂસવામાં આવે ને તો મોહનો નશો થોડો ઘટે. અને હા, સો બધા કષ્ટો એકવાર, બધા પ્રોબ્લેમ્સ, ચેલેન્જીસ, ખાલી ગુડ ન્યૂ નેમ્સ યુ આર ગિવિંગ ટુ ધ સેમ થિંગ. પ્રોબ્લેમ્સને બદલે હવે ચેલેન્જીસ બોલે. એલિટ વર્ગ હવે ચેલેન્જીસ બોલે, પ્રોબ્લેમ ન બોલે, બટ યુ મીન ધ સેમ થિંગ. સો પ્રોબ્લેમ્સ, ચેલેન્જીસ, કષ્ટો આવે એટલે તમને થાય કે આટલું સોલ્વ થઈ જાય પછી ધર્મ જ કરવો છે. છોકરીનું લગ્ન થઈ જાય પછી ધર્મ જ કરવો છે. આ થઈ જાય, આ બધા કષ્ટ જાય પછી ધર્મ કરવો. યુ નો વોટ યુ આર સેઇંગ? બહુ બીમારીઓ છે, બધી મટી જાય ને પછી દવા લેવાનું સ્ટાર્ટ કરીશ. પ્રભુ, દવા લેશે તો બીમારી જશે. કષ્ટમાં બી જે દુઃખ ઊભું થાય છે ને એના માટે જ ધર્મ છે. અને એકવાર જીવનમાં ધર્મ આવી જશે પછી કષ્ટની તું ઉપેક્ષા કરશે અને દુઃખ તો ઉત્પન્ન જ નહીં થાય. એકવાર જીવનમાં ધર્મ આવશે તો કષ્ટ, એક્સટર્નલ ચેલેન્જીસ, એની તું ઉપેક્ષા કરશે. યુ વિલ ઇગ્નોર ઇટ. એમાં શું? અને દુઃખ નાશ બી બોલતો નથી, દુઃખ ઉત્પન્ન જ ન થાય બિકોઝ ઓફ યોર પોઝિટિવ એટીટ્યુડ. જેમ જેમ આગળ જશું તેમ આ બધી વાત નીકળશે કે કેટલું જીવન સરળ બનાવી શકે ને કેટલું ભવિષ્યની એક કલ્પના તમને અત્યારના રડાવી શકે. અને પૂછો તો અત્યારના શું છે? તો કે ફૂલ પુણ્યોદય. પણ મને કેન્સર થશે તો, મને આ થશે તો. પહેલા બેનને ખાલી પેટમાં થોડું દુખતું હતું ને ચેક કરવા ગયા અને 4th સ્ટેજ કેન્સર આવે. અને તે તો ખાલી મગ ખાધા છે, આજે એનો ગેસ થઈ ગયો છે.
અને તને પહેલો વિચાર આવે કે મને પણ 4th સ્ટેજ કેન્સર હશે. અરે તારી કલ્પના શક્તિને નેગેટિવ બનવામાં ઉપયોગ કરે છે. નેગેટિવ ગાગા બેનો ઝૂલા પર બી બેઠા હોય ને શું વિચારે કે આ ઝૂલો અમને પડી જશે તો શું થશે. રાહુલભાઈનો ઝૂલો પડ્યો હતો ને એમને 2 મહિના ફ્રેક્ચર આવ્યું હતું અને મારો ઝૂલો પડી જશે. પણ નેગેટિવ વિચારવું, નેગેટિવ ગાગા કરવું, એન્ડ યુ ડોન્ટ રિયલાઇઝ કે ધીસ ઇઝ ઓલ સેલ્ફ ક્રિએટેડ. એન્ડ વાય? કારણ કે ધર્મનો અભાવ છે. શું કબીરજીને કોઈ કષ્ટ નહીં આવ્યા હોય? મીરાને કોઈ કષ્ટ નહીં આવ્યો હોય? સીતાજીને કોઈ કષ્ટ નહીં આવ્યો તો પણ જીવનમાં ધર્મ હતો એટલે કષ્ટથી અપ્રભાવિત રહ્યા, કષ્ટમાં દુઃખી નહીં થયા, કષ્ટમાં સુખી થયા. વિશેષ કર્મની નિજરા કરી. એટલે જેમ સૂર્યોદય થાય, સનરાઈઝ થાય, અંધકાર દૂર થાય, પક્ષીઓ ઉડવા લાગે, એવી રીતે ધર્મનો ઉદય થાય અને અજ્ઞાન અંધકાર દૂર થાય અને ચિત્ત મસ્તીમાં રહેવા માંડે. મસ્તી. અને I want to use the word મસ્તી only, nothing else but મસ્તી. હવે હું બધે ઘેર ઘેર ભગવાન મહાવીર કૃપાદેવની સ્થાપના કર્યા પછી પ્રેશર કુકરની સ્થાપના કરી છે. નીચે આગ, ઉપર પ્રેશર તો બી સીટી બજાવ. નીચે આગ છે, ઉપર પ્રેશર છે તો બી પ્રેશર કુકર કેવી સીટી વગાડે છે. ક્યાં છે તારી મસ્તી? મસ્તી નહીં ખોઈ બેસો, ભાગજે. જીવનમાં ભાગવું તો પડશે જ. સ્પોર્ટ્સમાં બી આપણે ચમચી રાખવાની, અંદર લીંબુ રાખવાનું અને જેવું 3, 2, 1 કરે એટલે ભાગવું પડે. પણ ધ્યાન રાખવાનું કે લીંબુ પડી નહીં જાય. મસ્તી તારી ગુમાવતો નહીં. એન્ડ વિથ ધીસ સિમ્પલ સાધના વિચ આઈ ગેવ, ડુ એવરી એક્ટિવિટી વિથ અ સ્માઇલ. ઓકે, ઇફ યુ ફાઇન્ડ અ ચેન્જ ઇન યોરસેલ્ફ, પ્લીઝ ઈમેલ મી. મેં તો ટ્રાય કરીને કીધું છે. નાવા જતા બી યુ સ્માઇલ. આઈ એમ ગોઈંગ ફોર બાથ. આઈ એમ ગોઈંગ ટુ ધ ડાઇનિંગ ટેબલ ફોર બ્રેકફાસ્ટ. બટ સ્માઇલ્સ આર. અરે બધે જ સ્માઇલ સ્માઇલ. અરે બ્યુટી પાર્લરો બંધ થઈવા લાગશે. બિકોઝ સ્માઇલ જેવું વન્ડરફુલ મેકઅપ નથી. હવે તમે બ્યુટી પાર્લરમાં બી જાઓ તો દે ટોક અબાઉટ મૈત્રી, દે ટોક અબાઉટ ફોરગિવનેસ, દે ટોક અબાઉટ ગ્રેટિટ્યુડ કે યુ નીડ ઓલ ધીસ. साइकेट्रिस्ट पास जाओ तो पण आ 3 बात आवे. ब्यूटी पार्लर में भी आप थोड़ा स्माइल कीजिए तो ग्लो आएगा. પેલું બધું ચપટ લપટ લિટર ગ્લિટર જે બી હોય એ ગમે તેટલું કરે પણ સ્માઇલમાં જે ગ્લો છે, જે બ્યુટી નિખરશે. ભાગતા ભાગતા વોટ હેવ યુ લોસ્ટ? સ્માઇલ એન્ડ સ્લીપ. ઊંઘ નથી આવતી એટલું ટેન્શન છે. સ્માઇલ નથી આવતો બિકોઝ ક્યાંક ને ક્યાંક વિકલ્પમાં જ ઉલઝાયેલો છે. અને હવે તો એ સ્માઇલ કરે તો લોકોને ફની લાગે છે. વાય ધીસ પર્સન સ્માઇલિંગ? નેવર સ્માઇલ્ડ ઇન ધ લાઈફ. અને આમ તેમ પાછળ જોયે કશે ફોટો પડે છે ને તો આ બેન કેમ સ્માઇલ કરે? બિકોઝ યુ હેવ નેવર શોડ કે ખુશ રહેવું એ મારો સ્વભાવ છે, મારી અચીવમેન્ટ નહીં, મારો સ્વભાવ છે. I am a loving soul and I am a blissful soul. I am a happy soul. I am a pure soul બોલ્યું પણ તમને બહુ કઈ મજા નહીં આવી. I am a peaceful soul બોલ્યું એમાં બી તમને બહુ મજા નહીં આવી. I am a powerful soul so I can remain detached and unaffected, but that also didn't work. But when I gave the next mantra, I am a happy loving soul, that changed many lives. I am a happy soul. And a happy soul has to just love and care for others because I'm already happy. So I don't have any desire or demand for anything. But I'm already a happy soul. I just need to be a loving soul. કોઈ ને કોઈ રૂપે કોઈ મારાથી પ્રાપ્ત જ કરે. ધન તો લાસ્ટ આવશે લિસ્ટમાં. સપોર્ટ કો આજે સવારે જ મેં કીધું 32 વાળાનું જે અમારું ઉદ્ઘોષ થાય છે ને, બિકોઝ હું ક્વાઇટ ફ્રી હોઉં છું સવારના, તો 11 વાગે ખાવાનું હોય એટલે ફ્રી, એટલે એ લોકો સત્સંગ કરું. કેટલા બધા લોકો ભેગા થાય છે ને કેવું સારું થાય એવું કંઈક બોલ્યા. મેં કીધું કે જો મારું બોલવું નોટ માટે નથી,
વોટ માટે નથી, સપોર્ટ માટે નથી, તમારી ખોટ કાઢવા માટે છે. એટલે તમારે જે બી બતાવવું હોય, શું કાર્ય થાય, આ થાય, પણ નોટ માટે નહીં કરતા. વોટ માટે તો એમને જરૂર છે, આપણે તો કાંઈ જરૂર નથી. એટલે વોટ નહીં, આપણે કોઈનો સપોર્ટ માટે બી નહીં, મૈત્રી ભાવથી બધાને ઇન્વાઇટ કરે, કોઈ સપોર્ટ બપોર્ટ નહીં. પણ આપની અંદર રહેલી ખોટ આપણે થોડી બી ઓછી કરી શકે એવો સંકલ્પ બી, દ્રઢ નિશ્ચય બી પર્યુષણ અઠવાડિયામાં કરી શકે. 7 દિવસ કેમ કહું? કારણ કે 8મા દિવસે તો બધું ક્લોઝિંગ કરવાનો દિવસ છે. એટલે અજ્ઞાની એમ માને છે કે મારા જીવનમાં દુઃખો બધા વસ્તુના કારણે છે, વ્યક્તિના કારણે છે, કે પરિસ્થિતિ બદલાય છે એટલે છે, એટલે હું દુઃખી થયું. જો ને આવું થઈ ગયું, આવું ન થાત તો મને દુઃખ ન થાત. નહીં, જ્ઞાની કહે છે કે અમારું ઇવેલ્યુએશન જુદું છે. ધર્મનો ઉદય થયો નથી એટલે તું દુઃખી છે, ધર્મનો અભાવ છે એટલે તું દુઃખી છે, ધર્મની દ્રષ્ટિ નથી એટલે દુઃખી છે. પરિસ્થિતિથી દુઃખી થવાતું હોય તો મહાવીર વધારે દુઃખી થાત તારા કરતા. કારણ કે એવરી ડે સમથિંગ હેપનિંગ ઇન 12.5 years. 4615 દિવસમાં દરરોજ કોઈને કોઈ મનુષ્ય ઉપસર્ગ કરે, તિર્યંશ ઉપસર્ગ કરે, દેવ ઉપસર્ગ કરે. જાણે બધા 23 તીર્થંકરના પ્રોબ્લેમ્સ એક બાજુ અને 24માં તીર્થંકરના પ્રોબ્લેમ્સ એક બાજુ. એક સરખો પણ દુઃખી થયા જ નહીં. ઈ શોડ કે એક્સટર્નલ હેઝ નથિંગ ટુ ડુ વિથ ઇન્ટરનલ સ્ટેટ્સ, એક્સટર્નલ સિચ્યુએશન. તો તું દુઃખી કેમ છે? અજ્ઞાની કેમ માને? વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ અને થોડું ઘણું કર્મગ્રંથ શીખ્યા હોય તો કર્મના કારણે. પણ જ્ઞાનીઓનું ઇવેલ્યુએશન છે ધર્મની દ્રષ્ટિનો અભાવ. ધર્મનો ઉદય થાય તો તું સુખી છે. જસ્ટ સી ધ વેસ્ટર્ન વર્લ્ડ, લક્ષ્મી છે, અધિકાર છે, પરિવાર છે. હું એ લોકોને હંમેશા કહું કે તમારે થોડું કુકિંગ વોશિંગ કરવું પડે. બાકી શું મસ્ત રસ્તાઓ છે, શું મોટી હવેલી છે કે બાપા આ હવેલીનું શું કરવાનું? એને સાફ કરવા માટે 3 દિવસનો નિત્યક્રમને ધ્યાન ચૂકવા પડે, બધું જાતે કરવાનું. તે તો કહું કે આટલું બધું ધન છે, લક્ષ્મી છે, અધિકાર છે, પરિવાર છે, કમ્ફર્ટ છે, લક્ઝરીઝ છે. Why is your mental health so bad? Now I can't say for the Western world, it's the problem everywhere. પણ આટલું બધું છે કમ્ફર્ટ્સ ને લક્ઝરીઝ. આપણી પાસે તો નાના રસ્તા છે, ટ્રાફિક જેમ છે, ત્યાં તો બધું કેટલું સુંદર છે. તો મેન્ટલ હેલ્થ કેમ સારી નથી? એન્ડ માય આન્સર ઇઝ ધર્મનો અભાવ. ધર્મની જે દ્રષ્ટિ છે, ધર્મ એક ક્રિયાનું નામ નથી, ધર્મ એક દ્રષ્ટિ છે. અને એ ધર્મને ડૉક્ટર માનસી જ બેઠી છે અહીંયા, તો એની બધી MBBS કે શું કર્યું તે MD, હા. સો શી હેઝ ડન MD ઇન US. અને એવરી ટાઈમ એનો રિઝલ્ટ હોય તો મારી પાસે જ ખોલાવે. બિકોઝ એટલી ડરતી હોય, ધ્રુજે. અને મને કહે કે બાપા પ્લીઝ ઓપન પેલું શું મારું રિઝલ્ટ. ને તું પેલા ધ્રુજવાનું બંધ કર, પછી હું ખોલું. એટલી એન્ઝાયટીમાં હોય અને પછી રિઝલ્ટ તો સારું જ નીકળે. મેં કીધું બેટા, તારું રિઝલ્ટ હજી ખુલ્યું નથી ને તું ધ્રુજે છે. અમારા રાહુલભાઈને પૂછ, એનું રિઝલ્ટ આવી જાય, એમાં ફેલ આવે તો બી ધ્રુજવાનું નામ નહીં. સીધું માનસિક રીતે કે હવે ક્યાં પૈસા ભરી દેશું અને સર્ટિફિકેટ લે, ધ્રુજવાનું નહીં. ધર્મ રાખવાનો જીવનમાં, ધ્રુજવાનું નહીં. એનું રિઝલ્ટ ખોલતા હું ધ્રુજું, પણ એ એકદમ સ્થિર હોય. અને એકાદ વખત ફેલ થયો તો કોઈ ફરક નહીં કે કઈ નહીં ભાઈ, ઓળખાણ છે મને. મેં કીધું અમે ઈસ્ટર્ન વર્લ્ડમાં કેટલા સુખી, અમને ફેલ થાય તો બી
પેનિક અટેક નથી આવતું, એન્ઝાયટી થતી નથી, તારું રિઝલ્ટ ઓલવેઝ સારું હોય. પણ 8 વખત તો મેં ખોલ્યું છે, મને ખબર છે કે બાપ. અને ધ્રુજે લિટરલી મેં કીધું ડોન્ટ સ્પોઇલ યોર મેન્ટલ હેલ્થ, ને તો ડૉક્ટર બનવાને બદલે તું પેશન્ટ બની જશે. પણ વાય મેન્ટલ હેલ્થ ઇઝ નોટ ગુડ? બિકોઝ ધર્મની દ્રષ્ટિ નથી, ધર્મનો અભાવ છે. તો તારે શું ધ્યેય રાખવું છે, ધન કે ધ્યાન? મૌલિક જવાબ આપ્યો, પણ તારે શું છે? મફતનું ખાવાનું છે આશ્રમમાં, એટલે તને તો ધનની જરૂર ન પડે. રાહુલને પૂછ, તું જવાબ આપે એનો કોઈ મતલબ નથી. તારો વસ્ત્ર ફ્રી છે, તારું ખાવાનું ફ્રી છે, તારું રહેવાનું ફ્રી છે, તું તો ધ્યાન જ બોલે ને. તો રાહુલને બી બધું ફ્રી આપો તો એ બી ધ્યાન બોલશે, એનું એટલે આખા કુટુંબનું. તો ધ્યેય શું? મેં કીધું ના, સંસારીનો રોલ છે. યુ હેવ ટુ લર્ન ટુ બેલેન્સ યોર ડ્યુટીઝ એન્ડ પ્રાયોરિટીઝ, એવરીથિંગ. મારું કહેવાનું અર્થ એટલો છે, ખિસ્સામાં ધન રાખજો, દિલમાં ધ્યાન રાખજો, દિલમાં ભગવાન રાખજો. ઉલટું નહીં કરી દે કે હૃદયમાં ભગવાન ને ખિસ્સામાં એક નાનકડો વોલેટની અંદર એક ફોટો રાખી દો, એમ નહીં કરતા. સો યુ નીડ ટુ બેલેન્સ ઇટ. અને ધ યંગસ્ટર્સ હેવ ટોટ મી કે વોટ ઇઝ બેલેન્સિંગ. એ લોકો તો પેલું એરપોર્ટ્સ કહેવાય, શું કહેવાય, એરપોર્ટ્સ કહેવાય ને, એરપોર્ટ્સ લઈને જ બધું કામ કરે. ખાતા ખાતા પણ એરપોર્ટ્સ હોય, ભણતા હોય. સચી મેથ્સ કરતી હતી અને કંઈક સાંભળતું, વોટ આર યુ ડુઈંગ? તો કે મેથ્સ. વોટ ઇઝ ધીસ ઇન યોર યર્સ? તો કે મ્યુઝિક. તો મેં કીધું આર યુ ડુઈંગ મ્યુઝિક ઓર આર યુ ડુઈંગ મેથ્સ? તો કે મ્યુઝિક સાંભળ્યા વિના મેથ્સ સૂઝે જ નહીં બાપા બધે. સો વોટ આર દે ડુઈંગ? દે આર ડુઈંગ ઓલ ધી એક્ટિવિટીઝ but enjoying that nasha. And you can do all your materialistic activities but have that spiritual awareness. You can't have two goals, spiritual goal and material goal. You can have two activities, spiritual activity and your worldly activities. But your goal has to be, I want to be absorbed in myself, anchored in myself, my pure, peaceful, powerful, blissful soul. So I'm not dependent on anything external. બસ. ધર્મ અમૃત છે, અમૃત છે એમ તો આપણે વાંચ્યું છે, સાંભળ્યું છે, અને આપણે બોલતા બી હોઈએ છે કે અમૃત સમાન છે. અમૃત સમાન ધર્મને શું તમે સમજો છો? You need to understand and you need to follow. So my first section is over. Dharma. Dharma શું છે? Why do you need dharma in life? And you need dharma in life very badly or very goodly, whatever you want to say. But it is very, very necessary for that inner peace, emotional comfort, which punya cannot give you. પાપ તો આખું દુનિયા માને કે can't give you, but even punya cannot give you. So this much. આવો ધર્મ કોને સમજાવ્યો હોય, કેવો ધર્મ મને ફલીભૂત થશે, મોક્ષનું કારણ બનશે? તો અહીંયા કીધું વિતરાગનો કહેલો ધર્મ પૂર્ણ સત્ય છે. વિતરાગનો. વિતરાગ એટલે જેને રાગ, દ્વેષ ને અજ્ઞાનનો નાશ કર્યો છે, એવા વિતરાગ ભગવંત. સર્વ વિભાવ પરિણામ વિરામ પામ્યા છે, એવા વિતરાગ ભગવાન. વિતરાગ ધર્મ અંગીકાર કરવો, વિતરાગે બતાવેલો માર્ગનું આરાધન કરવાથી તારી કાર્ય સિદ્ધિ થશે, મોક્ષની પ્રાપ્તિ થશે. અહીંયા અરિહંત કેમ ન કીધું? સર્વજ્ઞ કેમ ન કીધું? સર્વજ્ઞનો ધર્મ. વિત દ્વેષ કેમ ન કીધું? કારણ કે સી ઓલ ધીસ પર્યુશન ઇઝ અબાઉટ કોઈને હેટ નહીં કરવાનું, ફોરગિવનેસ માંગી લેવાની, ફોરગિવનેસ આપી દેવાની. ઇટ્સ ઓલ અબાઉટ દ્વેષ, દ્વેષ, દ્વેષ. હેટ ન હોવું જોઈએ, હર્ષ નહીં, હેટ નહીં. સો વિત દ્વેષનો ધર્મ એ બોલવું વધારે ઉચિત લાગે કે જેના જીવનમાંથી દ્વેષ નીકળી ગયો છે, એ જે કહે એને સમજો અને ફોલો કરો. વાય વિથ દ્વેષ નહીં અને વિથ અ રાગ. સી આપણે રાગ થાય ત્યારે આપણે એટલી બધી ગિલ્ટ ફિલિંગ નથી થતી.
આપણે દ્વેષ થાય ત્યારે આપણાથી ગુસ્સો થઈ ગયો હોય, કોઈને બી હેલ્પરને બી થઈ ગયો, એમ્પ્લોય તે કોઈને બી થઈ ગયો હોય, તો થોડા ટાઈમ પછી આપણે થાય કે આઈ શુડન્ટ હેવ બીન સો રૂડ, આઈ કુડ હેવ બીન બેટર, આઈ ડીડ નોટ નીડ ટુ બી સો બિટર. આપણે થોડું તો ખેદ થાય, જરાક શાંત થઈ જઈએ તો. પણ આપણે કઈ રાગ થાય ત્યારે આપણે એટલી બધી ગિલ્ટ ફિલિંગમાં જતા નથી. એટલે બેઝિકલી ધ ડિસ્ટર્બિંગ ફેક્ટર ઇઝ દ્વેષ. સો અહીંયા હોવું જોઈતું તું વિથ દ્વેષ જે છે, એને જે ધર્મ બતાવ્યો છે તેનો અંગીકાર કરવો, અને એ મોક્ષની પ્રાપ્તિનું કારણ થશે. વાય વિતરાગ? વી નીડ ટુ જસ્ટ અન્ડરસ્ટેન્ડ વાય ડીડ કૃપાળુદેવ યુઝ વિતરાગનો ધર્મ. જૈન ધર્મ વિતરાગનો ધર્મ અહિંસામૂલક ધર્મ છે. તમે કોઈને બી પૂછશો કે જૈન છે તો કે હા, યુ આર બિલીવ ઇન ડીપ અહિંસા, ફ્રોમ હ્યુમન્સ ટુ એનિમલ્સ ટુ પ્લાન્ટ લાઈફ ટુ ઇવન વોટર એન્ડ ફાયર. આટલી બધી તમારી અહિંસા બહુ સૂક્ષ્મ છે. એવું નથી કે બધા જ ધર્મ અહિંસાની વાત કરશે, પણ કોઈક ધર્મ ખાલી એના ધર્મના લોકો સુધી જ અહિંસા માનશે, કોઈ આખી હ્યુમેનિટી સુધી અહિંસા માનશે. મને નામ નથી દેવા, પણ કોઈ એનિમલ સુધી અહિંસા માનશે, કોઈ ધર્મ પ્લાન્ટ લાઈફ સુધી અહિંસા માનશે. એટલે જુદું જુદા લેવલ્સ છે. પણ વિતરાગનો ધર્મ અહિંસામૂલક ધર્મ છે. એટલે એક મહાન સૂત્ર છે, અહિંસા પરમો ધર્મ. ધર્મની વ્યાખ્યા કરતા અહિંસા પરમો ધર્મ. વિતરાગની જે અહિંસા છે ને એ બહુ સૂક્ષ્મ છે, લોકોત્તર છે. એ સમજવાની જરૂર છે. જ્યારે આપણે હિંસા શબ્દ વાપરીએ તો આપણા મનમાં શું આવે? દ્વેષ, કોઈને મારવું, ખરાબ બોલવું, સતાવવું, મારી નાખવો, વાયલન્સ. હિંસા શબ્દથી આ બધું આવે. અહિંસા શબ્દથી કોઈને બચાવવું, કોઈની રક્ષા કરવી, કોઈને શાતા પહોંચાડવી વગેરે. તો હિંસા એટલે બીજાને, સિમ્પલ બનાવવું તો હિંસા એટલે બીજાને સતાવવા કે મારવા, આઈ વિલ ડિસ્ટ્રોય દેટ પર્સન વગેરે વગેરે. અને અહિંસા એટલે બચાવવાના. માય પ્રોબ્લેમ સ્ટાર્ટ્સ હિયર કે અહિંસા ઇઝ ધર્મ, હિંસા ઇઝ અધર્મ. યસ નો બોલતા જજો એટલે તમે સમજો આ થોડો ડિફિકલ્ટ પેચ છે, પણ આના પછી એવરી ડે ઇટ ઇઝ ગોઈંગ ટુ બી ઇઝીયર. લાસ્ટ ડે તો કોઈ વાર એવું બનશે કે હું બોલતો હોઈશ ને તમે બી સાથે બોલતા હશો, એટલું બધું ક્લિયર થાય. આજે આ વિતરાગ શબ્દ, કારણ કે આપણે કેવો ધર્મ મળ્યો છે એનું પહેલા બહુમાન કરીએ, અને જે ધર્મ મળ્યો છે એના પ્રણેતાનું આત્મદશા કેવી હતી પહેલા એ ક્લેરિટીની જરૂર છે, પછી પ્રમાદ જશે જીવનમાંથી. સો હિંસા ઇઝ અધર્મ અને અહિંસા ઇઝ ધર્મ. હિંસા ઇઝ બીજાને મારવા અને અહિંસા એટલે બીજાને બચાવવા. એમ આઈ રાઈટ? નાઉ માય ક્વેશ્ચન ઇઝ કે હિંસા ઇઝ બીજાને મારવા. ઇફ આઈ કન્ઝ્યુમ પોઈઝન એન્ડ કમિટ સ્યુસાઇડ, એ હિંસા કહેવાશે કે નહીં કહેવાય? નો. હિંસાની વ્યાખ્યા છે બીજાને મારવા નહીં. હું બીજાને મારતો નથી, હું મારી જાતને મારું છું, હું આત્મઘાત કરું છું, આત્મહત્યા કરું છું. પણ તમારો તો ધર્મ બધો બીજા સાથે જ લિંક છે. હિંસા બી બીજા સાથે લિંક છે, અહિંસા બી બીજા સાથે લિંક છે, અધર્મ પણ બીજા સાથે લિંક છે, અને ધર્મ પણ બીજા સાથે લિંક છે. તો મારા બે ક્વેશ્ચન છે. એક, સ્યુસાઇડને હિંસા કહેવાય કે નહીં? કારણ કે એમાં તો સ્વની કરું છું, પરને હું કઈ મારતો નથી, સતાવતો બી નથી. અને બીજું, મોક્ષમાં બીજા હોય જ નહીં તો ધર્મ જ નહીં રહે, અહિંસા જ નહીં રહે, બીજો જ નથી. સમજ્યા? તો વિતરાગ ભગવાને કીધું હિંસા અહિંસા નો આ પર સાથે તું સંબંધ જોડે છે, એ તો બહુ સુપરફિશિયલ અર્થ છે.
અમે તને સમજાવીએ કે હિંસા શું છે. અને પછી કીધું રાગાદી ભાવોની ઉત્પત્તિ તે હિંસા, અને રાગાદી ભાવોની ઉત્પત્તિ ન થવી એ અહિંસા. રાગાદી ભાવોની ઉત્પત્તિ એ જ હિંસા. પછી કોઈ જીવ મરે કે ન મરે, અને રાગાદી ભાવની ઉત્પત્તિ ન થાય એ જ અહિંસા. સ્વાભાવિક છે, પ્રશ્ન થાય કે તમે રાગ આદિ ભાવોની ઉત્પત્તિ ને અનુત્પત્તિની વાત કરો, પણ હિંસાનો સંબંધ તો દ્વેષ સાથે આવે ને. વેન હિંસા ઇઝ વાયલન્સ, એન્ડ વેન વાયલન્સ ઇટ ઇઝ ફ્રોમ હેટ. સો દ્વેષ સાથે એનો સંબંધ હોવો જોઈએ. તમે એનો સંબંધ રાગ સાથે શું કામ કરો છો? મેં શું કીધું? હિંસા માટે રાગાદિ ભાવોની ઉત્પત્તિ તે હિંસા, રાગની ઉત્પત્તિ તે હિંસા, અને રાગની ઉત્પત્તિ ન થવી તે અહિંસા. તો કે હિંસાનો સંબંધ તમે રાગ સાથે કેમ કરો છો? હિંસાનો સંબંધ તો દ્વેષ સાથે થવો જોઈએ. તમે હિંસાનો સંબંધ, ઓફકોર્સ રાગાદી બોલું એટલે રાગ ને દ્વેષ બધા આવી જાય, પણ રાગ કેમ કહો છો? રાગ ભાવમાં હિંસા કેમ કહો છો? ઓકે, આઈ નીડ ટુ એક્સપ્લેન ધેન. ભારતમાં 2 મોટી વોર થઈ છે. હું વર્લ્ડની વાત નથી કરું તો, એટલે તમે ફર્સ્ટ વર્લ્ડ વોર ને સેકન્ડ વર્લ્ડ વોર બોલો. ભારતની 2 વોર ફેમસ, રામાયણ અને મહાભારત. તમે શું બોલ્યા મૌલિકજી? મૌલિકજી તમે કઈ પાણીપત કે એવું કઈ બોલ્યા? હવે આ છે, આગળ વધી શકું તો 2 મોટી વોર આપણે એનો રામાયણની વોર 10 દિવસ ચાલી લંકામાં, અને મહાભારતની વોર કુરુક્ષેત્રમાં 18 દિવસ ચાલી. તો આમાં તો પાંડવો કૌરવો વચ્ચે કેટલો દ્વેષ હતો, અને દ્વેષમાંથી હિંસા થઈ. યુદ્ધ, યુદ્ધ શબ્દ આવે એટલે હિંસા જ. અને ત્યાં રામાયણ અને રાવણ ને અને બધી સ્ટોરીઝો સાંભળી. તો કે એ જ તો અમે કહીએ છીએ કે હિંસાનો સંબંધ દ્વેષ સાથે છે. કૌરવ પાંડવોને કેટલો દ્વેષ હતો અંદર, એનાની કે જરા માઇક્રોસ્કોપથી તમે આ જ કથાઓમાં જુઓ કે યુદ્ધ જે થયું, એ હિંસા જે થઈ, એનું કારણ દ્વેષ હતું કે રાગ? જળ, જોરું, જમીન, આ 3ના કારણે ઝઘડા થાય છે. જર એટલે મની, જોરું, મંજુબેન જોરું મને સ્ત્રી, વાઇફ કે છે સ્ત્રી, અને જમીન લેન્ડ, સ્ત્રી અને ધન. આ 3 જર, જોરું અને જમીન માટે બધા યુદ્ધો થયા છે, પ્રોબ્લેમ થયા. 2 ભાઈઓને કે કોર્ટે ચડ્યા હોય તો પૈસા માટે. રામાયણ 100% રામને સીતા માટે રાગ હતો એટલે જ યુદ્ધ કર્યું. પણ રાવણને પણ કઈ દ્વેષ નહોતો સીતા પર, રાગ જ હતો એટલે યુદ્ધ કર્યું. એનું અપહરણ કર્યું અને એને પત્ની બનાવવાનો રાગ હતો. તમને દ્વેષ દેખાય છે, પણ મને દ્વેષની અંદર રાગ દેખાય છે. રામનો બી સીતા પ્રત્યે રાગ, પણ એ વ્યવહારિક રીતે ઉચિત હતો, કારણ કે સ્વસ્ત્રી પ્રત્યે છે. રાવણનો બી સીતા પ્રત્યે રાગ, એ વ્યવહારથી બી અનુચિત છે, કારણ કે પરસ્ત્રી પ્રત્યે છે. પણ બંને પરમાર્થથી તો ઉચિત જ નથી, કારણ કે રાગ છે. તો આ યુદ્ધનું કારણ સ્ત્રી પ્રત્યેનો રાગ હતો કે દ્વેષ? ના, તો થોડા ટાઈમ પહેલા જ તમે યુદ્ધનું કારણ દ્વેષ બોલ્યા હતા, અને હવે એટલું ઇઝીલી બોલો છો કે યુદ્ધનું કારણ રાગ હતું. યુદ્ધમાં હિંસા થઈ, એ હિંસાનું કારણ રાગ હતું. મહાભારત, કૌરવોને તો આ આખું રાજ્યનો રાગ હતો જ, એટલે જ બધું કાવા દાવા કરતો હતો, ને બધું પાછા બદલા ફેરવ્યા અને બધું કર્યું. પણ પાંડવોને પણ રાગ હતો. એ લોકોની ડિમાન્ડ, છેલ્લી ડિમાન્ડ શું હતી? ડીલ થતા 5 ગામ અમને આપી દો તો આ યુદ્ધ નહીં થાય. અને દુર્યોધને કીધું કે 1 ઇંચ
હા 100ની ઉપર જેટલી જગ્યા એટલી જગ્યા પર નહીં મળે. યુદ્ધ કરવું હોય તો ભલે, અને પછી યુદ્ધ થયું. એટલે કૌરવોનું તો ક્લિયર દેખાય છે કે હિંસા પાછળનું કારણ રાગ જ હતો. પાંડવોને 5 ગામ કેમ જોઈએ? એક હાઉસ, મોટું હાઉસ હોય, 5 બેડરૂમનો હાઉસ લઈ લો. એકમાં યુધિષ્ઠિર, એકમાં ભીમ, એકમાં અર્જુન, એકમાં નકુલ, એકમાં સહદેવ, એક કુંતીનો પણ બેડરૂમ રાખીએ, 5 બેડરૂમ. અને કોઈ વાર આપને એ લોકોને ત્યાં જઈએ તો એક ગેસ્ટ રૂમ રાખી દો. એક જણને મેં હમણાં જ કીધું, મેં કીધું ઘરમાં ગેસ્ટ રૂમ હોય કે ન હોય, એક બેસ્ટ રૂમ તો હોવો જ જોઈએ, વિચ યુ કેન કોલ યોર મેડિટેશન પ્લેસ ઓર યોર મંદિર. ગેસ્ટ રૂમ નહીં હોય તો ચાલે. આજકાલ બદલાતું જાય છે કે ભાઈ આપણી રૂમમાં જ એક જગ્યાએ ફોટો ટીંગાડી દો, બિકોઝ ગેસ્ટની બહુ અવર જવર થાય. એના બાજુમાં તાજમાં બુક કરી આપવાનું. રૂણવાલજી બાજુમાં તાજ છે, એમાં બુક કરી આપવાનું. પણ આપણા ઘરમાં એક બેસ્ટ રૂમ તો હોવી જોઈએ કે વિચ ઇઝ અ ઝોન વેર યોર ક્રોધ, યોર ડિપ્રેશન, એવરીથિંગ ઇઝ. તો ગમે તેટલી શોર્ટેજ હોય, એક નાનું પેસેજ કાઢી નાખજો, નાનકડી જગ્યા કાઢી દેજો, પણ એ ઝોન એવો હોવો જોઈએ જેમ નો સ્મોકિંગ ઝોન્સ એરપોર્ટ્સ પર હોય. અને સ્મોકિંગ ઝોન્સ એટલે બાકીનું નો. એમ અહીંયા ક્રોધ નહીં ચાલે. ગમે તે કોઈ બોલ્યું હોય, અહીંયા ક્રોધ નહીં, અહીંયા રિવેન્જની ભાવના નહીં. એ સ્પોટ પર ઊભા રહો અને તમને જે 2 મિનિટ પહેલા થતો હોય કે આઈ વિલ ડિસ્ટ્રોય ધેટ પર્સન, પણ એ સ્પોટ પર આવે એટલે યુ આર ઇન યોર બેસ્ટ પાવર. કીપ સમ સ્પેસ ઇન યોર હાઉસ. યુ કેન કોલ ઇટ અ મેડિટેશન રૂમ, યુ કેન કોલ ઇટ યોર મંદિર, વોટ એવર. હું તો કહું સ્ટડી બોલવું હોય તો સ્ટડી બોલો, કે લાઇબ્રેરી બોલવું હોય તો લાઇબ્રેરી બોલો, પણ ધેટ રૂમ વેર યુ કેન ફર્ગેટ, shed all your negative emotions at least for some time. રાઈટ? તો વાત તો વિતરાગનો ધર્મ ચાલે છે કે ભાઈ અહિંસા એ ધર્મ છે, અહિંસાનો સંબંધ તો દ્વેષ સાથે છે, અને તમે કહો છો કે અહિંસાનો સંબંધ તો દ્વેષ સાથે છે, તમે કહો છો હિંસાનો સંબંધ રાગ સાથે છે. સાંભળ, 5 ગામની શું જરૂર છે? 5 બેડરૂમનો એક મોટો મેન્શન કહો, પેલેસ કહો, બંગલો કહો, હાઉસ કહો, પેલેસ કહો, જે કહેવું હોય તો મોટું. અહીંયા વર્લ્ડલી સીફેસ પર તમે નીકળો તો એવા મોટા મોટા નીકળે. પાંડવો એક લઈ લેવું હતું અહીંયા વર્લ્ડલી સીફેસ પર મોટું, એક 6-7 બેડરૂમ્સનું, ઉપર 4, નીચે 3. કુંતીને પેલું લેગ ની ઇસ્યુ થાય તો એ નીચે રહેશે, અને આપણે ગેસ્ટને બી થોડા દૂર રાખવાનું, ઉપર ઝઘડા થતા હોય બધું સાંભળે એને પણ નીચે રાખવાનું. સો અને પેલું બેસ્ટ રૂમ પણ એક નીચે રાખવાનું, અને ઉપર 5 પાંડવોનો 5 રૂમ, અને નીચે લિવિંગ રૂમ અને એક ડાઇનિંગ ને કિચન, અને મસ્ત રીતે જીવી શકતે કે નહીં? છેલ્લું જે 12 વર્ષનો વનવાસ ને 13મો વર્ષ પેલું અજ્ઞાતવાસ, તો એક જ ગામમાં રહ્યા હતા ને, તો રહી જ શકતા હતા ને, તો 5 ગામ કામ માંગ્યા? કૌરવોને તો જમીન પ્રત્યે રાગ હતો, પણ પાંડવોને 5 ગામ માટે રાગ હતો, એટલે યુદ્ધ થયું. રાઈટ ઓર રોંગ? રામાયણ રાગના કારણે થયું કે દ્વેષના કારણે? મહાભારત રાગના કારણે થયું, દ્વેષના કારણે? 2 ભાઈઓ કોર્ટે ચડ્યા કંઈક પૈસાની બાબતમાં, એ દ્વેષના કારણે થયું કે પૈસાના રાગના કારણે? તો છોડી દે, આવી જા ધરમપુર, તને એક આપી દઈશ, એક સ્ટુડિયો આપી દઈશ. પણ નહીં, રાગ છે. પૈસા તો 3 પેઢી સુધી જેટલા છે, પણ પૈસાનો રાગ તમને. તો બધા યુદ્ધ, બધા ક્લેશનું કારણ રાગ. કોઈ નોન વેજીટેરિયન હોય તો તમે કહેશો કેટલી હિંસા કરે છે, પંચેન્દ્રિયની હિંસા કરે છે. ઓકે, એ હિંસાનું કારણ રાગ કે દ્વેષ? રાગ છે, દ્વેષ નથી. એ હિંસા કરે છે, પણ આપણે હિંસાનો સંબંધ જાણે દ્વેષ સાથે જોયો કે આને ચિકનને માર્યું, પણ એને ચિકનને માર્યું છે કારણ કે સ્વાદની લોલુપતા છે, રાગ છે. એટલે નોન વેજીટેરિયન વાલો પણ હિંસા કરે છે, નોટ બીકોઝ ઓફ દ્વેષ, બીકોઝ ઓફ રાગ. તમે લેધર વાપરતા હો કે તમે સિલ્કની સાડી વાપરતા હો, તો તમે સિલ્ક કેટલાક લાખ હજારો કંઈક સિલ્કવર્મ્સને મારવા પડે એક સિલ્કની સાડી માટે. તો એ સિલ્કવર્મ્સ
પ્રત્યે દ્વેષના કારણે તમે હિંસા કરી કે તમને સુંદર દેખાવું છે એવા રાગના કારણે કરી? તમારા ભોગ વિલાસ ચેક કરો, એનું કારણ રાગ. તમારા શૃંગારને ચેક કરો તો કે આ લિપસ્ટિકમાં કંઈક બોનનું છે તો બી આ બહુ કમ્ફર્ટેબલ છે, આથી હું સારી લાગુ, તો એ પણ રાગના કારણે, સ્વ શરીર પ્રત્યેના રાગના કારણે તમે કોઈ બી હિંસા જોશો તો એનું મૂળ કારણ રાગ જ નીકળશે. અને એટલે ભગવાન તારો કેવો છે તો કે વીત રાગ. જેની પાસે રાગ જ નથી એની પાસે દ્વેષ શું રહેવાનો? અને દ્વેષ નથી તો એની હિંસા શું થવાની? અહિંસક, પરમ અહિંસક ભાવ દશા એટલે કે વીત રાગ દશા મારે છે. વાહ! બિલાડી ઉંદર પાછળ જાય તો આપણે શીખવવામાં આવ્યું જેને જન્મજાત વેર હોય, પણ બિલાડી માટે એ ઉંદર ખાવાની વસ્તુ છે. ખાવાની વસ્તુ પાછળ ભાગવું એ રાગ કહેવાય કે દ્વેષ? રાગ. તમે જે સંવત્સરીના નેક્સ્ટ ડે પર સંતોષ સાગરમાં ભાગશો ને પેલું વાગશો. વર્ષો પહેલા મારું વોકિંગ રૂટ એ રહેતો હતો, પીડીપી, વર્ષો પહેલા, લેટ 90s. સો એક વખત આઈ વોઝ પાસિંગ બાય માતૃશ્રી, સંતોષ સાગર વાલો હતો, કે ભાઈ સાહેબ વોટ હેપન? તો કે આપ જૈન હો? જૂઠું બોલ્યો, હા, બિકોઝ જે જીતે તે જૈન, રાइट, પણ कुल धर्म में तो जैन, એટલે મેં કીધું હા. તો કે आपका वो पर्यूषण कब से स्टार्ट होता है? મેં ડેટ કીધી એને 8 દિવસ. પણ મેં કીધું આઈ વોઝ હેપી કે એને બી કરવું હશે પર્યુષણની આરાધના. તે વખતે એનએસસીઆઈ તો નહોતું, સસ્મિના મિલ્સમાં કોઈ જગ્યામાં થતું હતું. એટલે મેં કીધું કે આપકો આના હે? તો નહીં કે हमको નહીં આના. ટામેટા ઓછા મંગાવીએ 8 દિવસ, પાઉંભાજી ઓછા ખવાશે અને પારનાના નેક્સ્ટ ડે ડબલ ખવાશે. તો આ રાગ છે એટલે તમે લીલોતરીની હિંસા કરી કે દ્વેષ છે એટલે કરી? એવરીવેર રાગ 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 જ આવે છે. એટલે કે રાગને જ જો તું કાઢી નાખે તો રાગાદી ભાવ બધા નષ્ટ થઈ જાય. એટલે દ્વેષને ત્યાગવાનું કહેશું ને, કે દ્વેષ નહીં કરો કોઈના પ્રત્યે. આટલો જો ઉપદેશ આપવામાં આવશે તમે રાગ કરવા લાગશો. પણ તમને કહીએ કે વીત રાગ બનો, નહીં તો તમે દ્વેષ તો છોડશો પણ રાગમાં ધર્મ માની લેશો અને ઉલટા રસ્તે જશો. એટલે વીત રાગ બોલીને જ્યાં સુધી તારો રાગ ન જાય, રાગાદિ ભાવની ઉત્પત્તિ નહીં અટકે, ત્યાં સુધી તું પૂર્ણતા નહીં પામે, વીત રાગતા નહીં પામે. દ્રવ્ય હિંસા અને ભાવ હિંસા, બીજા કોઈ જીવનો ઘાત થાય તો એ દ્રવ્ય હિંસા, અને પોતાના શુદ્ધ ભાવનો ઘાત થાય એ ભાવ હિંસા. અને પોતાના શુદ્ધ ભાવનો ઘાત થયો પછી બીજાનો ઘાત થાય કે ન થાય તો બી તને હિંસાનો દોષ લાગી જવાનો, કારણ કે તે તારા શુદ્ધ ભાવનો તો ઘાત કર્યો. સમજો મને રાહુલ ઉપર ગુસ્સો આવ્યો. આમ તો રાહુલ એકદમ ફ્રેશ, અટેન્ટિવલી સાંભળે છે. અમને એને સ્ટેજ પર બોલાવીને રીકેપ કરવાનું કહું તો કરી શકે, પણ સમજો મને કાલે કરશે, કઈ વાંધો નહીં, કાલે રીકેપ કરશે. દરરોજ થોડું 2 મિનિટ્સ રીકેપ થવાનું છે. એવરી ડે વી ડોન્ટ હેવ ભક્તિ પ્રોગ્રામ, બટ કાલે. અને મને એની આંખ થોડી ઘેરાયેલી, અને યુ નો દેટ ઇઝ માય વીકનેસ, રાઈટ. એની આંખ થોડી આમ થઈ, બધું પણ ડોબો બેસે છે કેમ અહીંયા? ઘરે જઈને સુઈ જાય, અહીંયા બેઠા ઊંઘવાનું, એનો તો ઘરે જઈને પલંગ પર શું? તો મને આવ્યો ગુસ્સો. મેં લીધી ઘડિયાળ, બીજું કોઈ અહીંયા તલવાર બલવાર તો છે નહીં. તો મેં આ લીધી અને જોરથી મેં એના તરફ ફેંકીને કેચ કરી લેવાનું. એટલું મારું ફેંકવાનું પણ સારું નથી, એટલું તારું કેચ કરવાનું બી સારું, પણ મેં ફેંક્યું. હવે હું કંઈ ક્રિકેટ રમ્યો નથી, બોલિંગ કર્યું નથી, ટેનિસ રમ્યો નથી, બેડમિન્ટન રમ્યો નથી. તો મેં ફેંકી એને, પણ લાગી અભય. બિકોઝ આમ મેં ફેંકી, હવે બાજુમાં જે બેઠા હતા મારું નિશાન જરા ચૂકાઈ ગયું તો એને લાગ્યું. તો મને હિંસાનો દોષ, રાહુલની હિંસાનો દોષ કેમ લાગવો જોઈએ? કારણ કે એને તો વાગ્યું જ નથી. જ્ઞાની કહે છે કે ભલે એને વાગ્યું ન હોય, ચલો અભયભાઈને આપણે માફ કરી દે, મને ભૂલ થઈ ગઈ, મિચ્છામી દો, તમારા બે વચ્ચે પડી એમ,
પણ એને લાગી નહીં, તારા કાન આગળથી પાસ થઈને નીચે પડી, પણ તને વાગ્યું નથી, તો પણ મને હિંસાનો દોષ લાગશે, કારણ કે મારા ઈરાદામાં મારવાનો ભાવ હતો. હિંસા તારા માથાને ટચ થઈ કે નહીં સાથે સંબંધ નથી, મારા હૃદયમાં ઉત્પન્ન થઈ કે નહીં એની સાથે સંબંધ છે. અરે લોકમાં પણ, જગતમાં પણ ઇન્ટેન્શન જોવાય છે, ઈરાદો જોવાય છે. કોઈ સર્જનથી બચાવવાની બુદ્ધિથી સર્જરી કરતા કરતા કોઈ પેશન્ટ મરી જાય તો એને હિંસક કહેતો નથી. અને કોઈ હિંસાના ઈરાદાથી શૂટ કરે ને પેલાને ન લાગી તો બી અટેમ્પ્ટ ટુ મર્ડરમાં હી ઇઝ પનિશ્ડ. પણ કોઈ મર્યું તો છે નહીં, પણ તારો મારવાનો ઈરાદો તો સરકાર માને છે. ઈરાદા સાથે સંબંધ છે. તારા ભાવમાં ઘાત થઈ, પણ પછી કોઈ જીવ મર્યો કે ન મર્યો તો પણ તને હિંસાનો દોષ લાગી જશે. કેટલો સૂક્ષ્મ. એક દ્રષ્ટાંતથી સમજ પડશે તમને. એક જંગલ હતું, એમાં 40 ક્રૂર લૂંટારાઓ હતા, ક્રૂર માંસભક્ષી એવા લૂંટારાઓ હતા, અને હંમેશા શિકાર માટે ફર્યા કરે, અને માણસનું માંસ પણ ખાતા એવા ક્રૂર હૃદય હતા 40 લૂંટાર. અને એક દિવસ એમને એક મુનિરાજને ધ્યાન કાયોત સર્ગમાં, એક વૃક્ષ નીચે કાયોત સર્ગમાં જોયા, અને બધાને મોઢામાં લાલ ટપકવા લાગી કે હવે તો આ તો બહુ ઇઝીલી આવી જશે, અને આજે તો એનું ભક્ષણ કરશું. અને એ 40 લૂંટારા એના તરફ એ મુનિરાજની હિંસા કરવા માટે, મારવા માટે આગળ જઈ રહ્યા. ત્યાંથી એક રાજા પસાર થયો. રાજા એકદમ દેવગુરુની શ્રદ્ધાવાળો આરાધક જીવ હતો. એને ખબર પડી કે આ 40 લૂંટારાઓ આ મુનિરાજની હિંસા કરવા જઈ રહ્યા છે. આ મારા ગુરુ ભગવાન છે ને કોઈ પણ પ્રકારે એમની રક્ષા થવી જોઈએ, અને એ મારું કર્તવ્ય છે. એટલો શુભ ભાવ મુનિરાજ પ્રત્યે કે એ લડવા લાગ્યો. તો કટ ઇટ શોર્ટ, લડતા લડતા એવું બન્યું કે લૂંટારાઓએ તો બહુ તોફાન મચાવ્યું, પણ એ 40 લૂંટારાઓ પણ ન મુનિરાજને મારી શક્યા, ન રાજાને મારી શક્યા. ઇનફેક્ટ પેલા રાજાએ 40 લૂંટારાઓને મારી અને સાધુની રક્ષા કરી. એક જણ કાલક્રમે ત્રણેયનું મૃત્યુ થયું. મુનિરાજ ગયા મોક્ષે, કારણ કે એ તો શુક્લ ધ્યાનમાં, કાયોત્સર્ગમાં શુક્લ ધ્યાનમાં શપથ શ્રેણી ચડી કેવલ જ્ઞાન પામી, તો એ મોક્ષે ગયા. રાજા ગયો સ્વર્ગમાં ને 40 લૂંટારા ગયા નરકમાં. નાઉ ધ પ્રોબ્લેમ સ્ટાર્ટ્સ. 40 લૂંટારાએ કોને માર્યા હતા? એ 40 લૂંટારાઓએ કેટલા માણસની હિંસા કરી હતી અને નરકે ગયો. રાજાએ કેટલા માણસની હિંસા કરી અને શેમાં ગયો? તો હું નિયમ બનાવ કે 40 ને મારશો તો સ્વર્ગ થશે, અને કોઈને નહીં મારશો તો નરકે જશો. એવો નિયમ બનાવ નહીં. આમાં શું સમજવાનું છે કે ત્યાં તીવ્ર કષાય હતો. 40 લૂંટારાઓ, ભલે બહાર કોઈ હિંસા નથી કરી, પણ તીવ્ર કષાય હતો, નરકે ગયો. પેલા 40 ની હિંસા કરી, પણ અંતરમાં મારવાનો ભાવ નતો, માત્ર મુનિરાજની રક્ષાનો પ્રશસ્ત ભાવ હતો. તો એ પ્રશસ્ત ભાવ એ મંદ કસાય છે, અને મંદ કસાઈ જીવ સ્વર્ગે જાય. પણ મુનિરાજને તો પરમ સમત્વ વિતરાગ ભાવ વર્તતો હતો, તે મોક્ષે ગયો. એટલે 40 ને મારે છે તો બી સ્વર્ગે જાય છે. 40 લૂંટારાઓ એક પણ વ્યક્તિને માર્યા નથી, ન રાજા ન મુનિને, તો બી નરકે જાય. આખો જૈન ધર્મ પરિણામ ઉપર આધારિત છે. તમે ક્રિયામાં અટકીને રહો છો, અને આખો ધર્મ એ છે. અને હજી તો મારે બહુ
ઊંડાણમાં જવું નથી, પણ હવે સ્લાઇટ ઉલ્લેખ કરી દઉં જેને સમજાય તે. તીવ્ર રાગ એ હિંસા છે કે અહિંસા? બહુ ડિફિકલ્ટ ક્વેશ્ચન પૂછ્યો નથી. તીવ્ર રાગ એ હિંસા છે કે અહિંસા? મંદ રાગ એ હિંસા છે કે અહિંસા? ઓબ્વિયસલી જો રાગ જ હિંસા હોય, તીવ્ર હોય તો હિંસા છે, મંદ રાગ હોય તો, પ્રશસ્ત રાગ હોય તો. તમે પ્રશસ્ત રાગ એટલે શું ખબર છે? દેવગુરુ માટે જે બહુમાન, પ્રેમ, ભક્તિનો ભાવ, તમારા દર્શનથી ધન્ય થઈ ગયો, આ બધું પ્રશસ્ત ભાવ કહેવાય. એને હિંસા તો કહે છે. હા, આ છે જૈન ધર્મ. બહુ સંક્ષેપમાં લઈ લઈશ, પણ પ્રશસ્ત ભાવ, પ્રશસ્ત પિત્તલ પણ પિત્તલ છે. તારા ક્લાસમાં કેટલા હતા કોઠારી? હું સ્કૂલ પૂછતો નથી, કારણ કે બધું વેબકાસ્ટ થાય. તારા ક્લાસમાં કેટલા હતા અને તારા ગ્રેડમાં કેટલા હતા? 200, એટલે સમજો 5th સ્ટાન્ડર્ડમાં હોય તો ડિવિઝન A, ડિવિઝન B, C, D એમ મળીને 250. અમારી આખી સ્કૂલમાં 120 હતા. આખી સ્કૂલમાં ફોર્મ 4th સ્ટેન્ડર્ડ ટુ 10th સ્ટેન્ડર્ડ હતા, 21 છોકરાઓ હતા. યુ કેન આસ્ક માય ફ્રેન્ડ્સ, દે આર ગોઈંગ ટુ કમ આફ્ટર 2-3 days. ઓલ ધ હોલ ક્લાસ ઇઝ ગોઈંગ ટુ કમ હિયર. 3-4 દિવસ પછી આસ્ક ધેમ. 21 જણ કોના સ્નેક્સ બોક્સમાં શું છે ને એ બી બધાને ખબર હોય, કારણ કે 20 જણ એટલે આમ દ્રષ્ટિ પાડો બધું જાણ, બધાનું બધું જ ખબર અમને. તો તારા ક્લાસમાંથી કેટલા કીધા? અને તું તો લગભગ ફર્સ્ટ કે સેકન્ડ જ આવતો હશે. જોજો એનો ગલગોટા જેવું ફેસ છે. ફર્સ્ટ આવતો તો કોઈ 50 બી આવતો તો બી તમે સેમ ક્લાસમાં જ કહેવાઓ, ફર્સ્ટ અને 50. એમ મંદ રાગ કે તીવ્ર રાગ એ રાગ જ કહેવાય. અને રાગને જો હિંસા કીધી હોય તો મારે રાગ દ્વેષથી પરે પરમ વિતરાગ ભાવમાં સ્થિર થવાનું છે. હે ગૌતમ, વીર પ્રભુ કહે છે અંતિમ દેશરામાં, મારા પર જે તારો રાગ રહ્યો છે ને તો કેવલ જ્ઞાન ઉપર ભમે છે. મારો રાગ છોડ ને તરત કેવલ જ્ઞાન ઉત્પન્ન થાય. આમ એકદમ કિનારે આવ્યો છે, જોજે તારી નૌકા ડૂબીને. આ ભગવાન મહાવીરનો એમના પ્રિય શિષ્ય ગૌતમને બોધ હતો. સમય એમ ગોએ માં પમાય, એમાં કે હે ગૌતમ, કિનારા સુધી આવી પણ મારા રાગના કારણે તારું કેવલ જ્ઞાન અટકે છે. અને રાગ ગયો ને પ્રભુ નિર્વાણ પામ્યા, અને 6 કલાકમાં રાગ ગયો અને ત્યાં પરમ વિતરાગ દશા પ્રાપ્ત. તો એક આપણે જોયું ધર્મ. I have 15 minutes more, I think I can finish it. ધર્મ એ ધર્મ વિત રાગનો ધર્મ, જે રાગાદી ભાવોને પણ હિંસા માને છે. એટલે તમે વિચાર કરી શકો કેટલો શુદ્ધ અને કેટલો સૂક્ષ્મ હશે. અને એ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય તને થવો જોઈએ. રાગ દ્વેષ અને અજ્ઞાન જેના છૂટ્યા છે એ જે માર્ગ બતાવે, જે આજ્ઞા આપે, એનાથી આ રાગ દ્વેષ ને અજ્ઞાન છૂટશે. ધીસ ઇઝ સિમ્પલ લોજિક. રાગ દ્વેષ અજ્ઞાન જેના છૂટ્યા છે એ જે માર્ગનું પ્રતિપાદન કરે, બતાવે, જે આજ્ઞા ફરમાવે એનું આરાધન કરવાથી તું રાગ દ્વેષ રહિત, રાગ દ્વેષ અજ્ઞાન રહિત કે રાગ દ્વેષ મોહ રહિત તું થશે. પૂર્ણ સત્ય છે, કારણ કે આ માર્ગ પ્રતિપાદન કરનાર કેવલ જ્ઞાની હતા. કેવળ જ્ઞાની હતા, સર્વજ્ઞ. સર્વજ્ઞ હોવાના કારણે એમના જ્ઞાનમાં કોઈ ક્ષતિ નથી, કોઈ અપૂર્ણતા નથી, કોઈ અશુદ્ધિ નથી. પૂર્ણ સત્ય છે, અંશ પણ અશુદ્ધિ નથી, માટે પ્રામાણિક છે. જાણવામાં કેવળ જ્ઞાન છે, કહેવામાં વિતરાગતા છે. આવ્યા તારા ભગવાનની દશા છે. જાણવામાં સર્વજ્ઞપણું છે, એક પણ ચીજ નથી જાણતા એવું નથી. એ તમે એમ ન કહી શકો કે હવે તમે તો મેરેજ કર્યા નથી, મેરેજનું સુખ છે તમને શું ખબર પડે? કારણ કે સર્વજ્ઞતામાં બધું જ જણાય. એગમ જાનાઈ સૌવમ જાને,
એક આત્માને પૂર્ણપણે જાણીને સ્થિર થયા. તેમાં લોકાલોક જાણે છે, ભૂત વર્તમાન ને ભવિષ્ય જાણે છે. અનંત, બધી બાજુ અનંત, દ્રવ્યથી અનંત, કાલથી અનંત, ક્ષેત્રથી અનંત, ભાવથી અનંત, અનંત. એટલે જાણવામાં કેવલ નાની છે અને કહેવામાં વિતરાગતા છે. ન જોઈએ વોટ, ન જોઈએ નોટ, ન જોઈએ સપોર્ટ, કાંઈ નહીં, પૂર્ણ વિતરાગ દશા. બિલકુલ અશુદ્ધતા નથી એવી માર્ગ પ્રતિપાદન કરનારની પ્રામાણિકતાનો નિર્ણય એ છે પૂર્ણ સત્ય છે. કે હું જેમને માનું છું, જેમની આજ્ઞા આરાધું છું, એ પૂર્ણ સત્ય છે. નિશ્ચય હમણાં જ કર. નહીતર શું થશે કે તું કોઈ સર્જન પાસે જશે અને કહેશે કે ઓકે મારું બાયપાસ કરાવવું છે, તમારી પાસે કરવું છે. ડૉક્ટર સુધાંશુ ભટ્ટાચાર્ય તો ઓકે હી ઇઝ ધ બેસ્ટ વન. મારા પપ્પાનું એમને કહ્યું હતું, સેકન્ડ બાયપાસ બી એ કરવાના હતા પણ આગલા દિવસે દેહ છૂટી ગયો. અને બસ વન્ડરફુલ સર્જન છે. એમ મેં ઓગે ઓગે લોકો પાસે સાંભળીને સમજો હું નિર્ણય કરી દઉં. અને પછી મારી 7:30 વાગે મને લઈ ગયા અંદર. એનેસ્થેસિયા મને આપ્યું અને જેને આપ્યું કીધું ગુરુજી નવકાર મંત્ર આવડે છે? મેં કીધું આવડે જ નહીં, આટલા હજારોને કીધું નવકાર મંત્ર ના આવડે. સો કે શરૂ કરો નવકાર મંત્ર. નમો લોહે સૌવત સાહુ નમ પર પહોંચ્યો બેહોશ. હવે એ જેવું પહેલા આમ આપતા હતા, પછી હવે તો ઇન્જેક્શન આપે છે. હવે મને એની પ્રામાણિકતા ઉપર શંકા હોય તો જેવો મને બેભાન કરે તો કે વેટ વેટ વેટ, આઈ ડોન્ટ વોન્ટ ટુ ડુ ઇટ, આઈ ડોન્ટ વોન્ટ યુ ટુ ડુ, આઈ ડોન્ટ વોન્ટ યુ ટુ ઓપરેટ ઓન મી. મારી આંખ ખુલ્લી હોવી જોઈએ, તમે શું કરો મને ખબર હોવી જોઈએ. નહીં, તું પહેલા આ સર્જન જે કરશે તે બેસ્ટ જ કરશે, યોગ્ય જ કરશે, એમ એની પ્રામાણિકતાનો નિર્ણય સર્જરી પહેલા હોવું જોઈએ. સી લેક્ચર્સ વખતે બધા ગુરુજી વન્ડરફુલ જ હોય. તમે કહેશો, બહાર જઈને કહેશો બહુ વન્ડરફુલ લેક્ચર હતો, કહેશો કે નહીં? ઉપચારથી તો કહેજો, મારું પ્રોત્સાહન વધારવા તો કહેજો, ઉત્સાહ વધારવા માટે, પ્રોત્સાહન આપવા માટે. બધા જ ગુરુજીનું વન્ડરફુલ જ હોય. ગુરુજી જ્યારે ટ્રેનિંગ સ્ટાર્ટ કરે ને ત્યારે જ ખબર પડે ગુરુજી માટે અભાવ થાય છે, વિરોધ ભાવ થાય છે, આમ કેમ કહ્યું ને આમ કેમ કર્યું. તો કે જો તું પહેલા પૂર્ણ સત્ય છે નક્કી કરે, એના સિવાય માથું નહીં નમાવ, આમ રાખ. તો આમ રાખે છે એટલે હજી એને માથું નમાવવાનું મન નથી થતું. પણ પૂર્ણ સત્ય છે એ નિશ્ચય આવે પછી ગમે તે થાય શંકા નહીં કરવાની, વિરોધ પરિણામ નહીં કરવાનું. કારણ કે આગળ ગમે તેવા વિતરાગના સિદ્ધાંત આવશે તો કે આવું કેમ કીધું ને આવું કેમ બતાવ્યું ને આવું કેમ. પણ તું એના કરતા અભ્યાસ કર, વિચાર કર. અને વિચાર કરવાનું જ કીધું છે. પૂર્ણ સત્ય છે. તારો આ સ્વીકાર બાપમાંથી નહીં આપમાંથી આવવો જોઈએ. વિચારપૂર્વક કર, પણ એ નક્કી કર્યા પછી જ આગળ વધ. પહેલા આ સર્જન જે કરશે એ મારા સારા માટે જ કરશે એ નક્કી છે. પછી પૈસા આપને પછી ટેબલ પર સુઈ જા, પછી કે આંખ બંધ કરો તો આંખ બંધ કરજે, પછી આંખ ખોલવાનું કે તો આંખ ખોલજે. બિકોઝ તને એ પૂર્ણ સત્ય છે એ નિર્ણય થયો છે. અને મારી તો સર્જરી તો લાંબી ચાલી, પ્લસ તરત ઇન્ફેક્શન થઈ ગયું. અને ઇન્ફેક્શન થઈ ગયું તો ઇટ વોઝ મોર પેઇનફુલ દેન અધર ધીસ થિંગ એન્ડ ઓલ. પણ બિકોઝ ઓફ માય ટ્રસ્ટ ઇન માય ડોક્ટર એ શંકાના ફેઝમાંથી નહીં ગયો કે આ તો ડોક્ટરો તો લૂંટે છે ને ચીરે છે ને મને ચીરી નાખ્યો, મને તો દુખાવો બી નહોતો થતો, મને તો કોઈ સિમ્ટમ્સ જ નહોતા. બીજા કોઈ ચીજ માટે લીલાવતીમાં ગયો હતો, જે દુખાવો હતો પેટનો કંઈક દુખાવો હતો અને મટી બી ગયો 8 દિવસમાં. અને તરત 4 દિવસમાં લંડનમાં પ્રતિષ્ઠા અને સ્પિરિચ્યુઅલ સેન્ટરની હતી અને એ મટી ગયો. પછી એ જે આખું પેકેજ હતું ને એમાં ફ્રી ચેકઅપ હતું, બોડી ચેકઅપ. તો આપણે એવું બધું ગમે ફ્રીમાં થતું હોય તે. એટલે બધું ફ્રીમાં થાય છે તો એકવાર ચેકઅપ કરાવી દે. એમાં ચેકઅપ કરાવવામાં પેલું ટેસ્ટ કરી, પણ મને કોઈ દુખાવો જ નહોતો હાર્ટમાં. અને 2 મિનિટમાં મને કીધું સીધા ભરતી થઈ જાઓ.
મેં કીધું મારે હમણાં લંડન જવાનું છે, સ્પિરિચ્યુઅલ સેન્ટરની છે, 1 જાન્યુઆરીએ પ્રતિષ્ઠા છે, એના પછી મારે છોકરાઓનો કેમ્પ છે, એના પછી કરશું. તો કે યુ આર દેટ ટાઈમ બોમ્બ, એની ટાઈમ યુ વિલ બ્લાસ્ટ. મેં કીધું એ તો ચોથની પાંચમ કે પાંચમની ચોથ કશું થવાનું નથી, હું કરીશ, પણ મારું આ પેન્ડિંગ કામ પતાવે અને પછી ફેબ્રુઆરી 4 કરાવ્યું. સો મારે કહેવું છે કે મને એના ઉપર વિશ્વાસ હતો, એ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય હતો. એટલે વચમાં ઘણું ઉપર નીચે થયું, પણ એના માટે મને કોઈ ડાઉટ નથી આવ્યો. એમ તને વિતરાગનો ધર્મ માટે પૂર્ણ, તને ઘણી ચીજ હમણાં નહીં સમજાય, એ ક્યું હુઆ, એ કૈસે હુઆ, ઘણી ચીજ નહીં સમજાય તો સમજવાનો પ્રયત્ન કરજે. કોઈ ગુરુ ભગવંત પાસે મર્મ સમજવાનો કોશિશ કરજે, ભગવાનના સિદ્ધાંતોનું મર્મ, ઈશારો, પણ શંકા ન થવી જોઈએ, પછી વિરોધ પરિણામ ન થવો જોઈએ. એટલે પ્રભુ કહે છે પ્રથમ આવશ્યકતા છે કે એ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખજે, એવો નિશ્ચય કરજે. નિશ્ચય વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. કહેનારની પ્રામાણિકતા, એની શ્રદ્ધા હશે તો તારું કલ્યાણ થશે. તમે અન્ય દર્શનોમાં જુઓ, જ્યાં 6 પદની આખી જે રીતે જૈન દર્શનમાં બતાવી એવી નથી. આત્મા કરતા છે અને બધે ઈશ્વર કરતા છે, જગત કરતા ઈશ્વર, ફળદાતા ઈશ્વર, ઈશ્વર રાજી થઈ જાય, ઈશ્વર નારાજ થઈ જાય ને શાપ આપે, એવું ઈશ્વરનું સ્વરૂપ છે. જૈન દર્શનની અંદર ઈશ્વર શુદ્ધ સ્વરૂપ. આત્મસિદ્ધિ શાસ્ત્રમાં કીધું ઈશ્વર એટલે શું? તો કે ઈશ્વર એટલે જે શુદ્ધ સ્વરૂપમાં સદા માળે છે તેને અમે ઈશ્વર. તો અન્ય દર્શન એક વિતરાગનો ધર્મ. તો અન્ય દર્શનમાં તો 6 પદ વિશે જ, આત્માના સ્વરૂપ વિશે, ઈશ્વરના સ્વરૂપ વિશે જુદી જુદી રીતે હોય. જૈન સંપ્રદાયોમાં એટલે કે મહાવીરના નામે ચાલતા સંપ્રદાય, ભલે જુદા જુદા હોય, સંપ્રદાયમાં બી મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ મહાવીરના નામે જુદા જુદા સંપ્રદાયો હોય, એમાં પણ વિતરાગનો ધર્મ જે અધ્યાત્મનું પ્રકાશન કરે છે, હેવ સ્ટાર્ટેડ મિસિંગ. શરીરની ક્રિયામાં ધર્મ રહ્યો છે, રાગમાં ધર્મ રહ્યો છે, પરિણામ ટ્રાન્સફોર્મેશનની વાત બહુ ઓછી થાય છે. શુદ્ધાત્માના લક્ષની તો વાત જ નથી થતી. આજે સવારના મેં જે વાતો કરી, મને અમુક મોટા આચાર્ય ભગવંતો કહે કે આ વાત અમને સમજાવશો. મેં કીધું ચોક્કસ, મારે તો જ્ઞાનની વહેંચણી કરવી, જ્ઞાનની પ્રભાવના, અને આપે પૂછ્યું છે તો હું ચોક્કસ હું સામે તે આવીને આખી વાત કરીશ. પણ મને થાય કે 30 વર્ષના પર્યાયમાં વ્યવહાર, નિશ્ચય, શુદ્ધાત્માનું લક્ષ ઇઝ મિસિંગ. હું બધું ખોટું છે, ખરાબ છે, હું આલોચકની દ્રષ્ટિએ નથી કહેતો. કાલે હું સમજાવીશ આગમ ને અધ્યાત્મમાં શું ફેર છે સવારના સત્સંગમાં કે આગમ અધ્યાત્મમાં શું એક્ઝેક્ટ ભેદ છે, કારણ કે અધ્યાત્મ શાસ્ત્રનું આપણે અધ્યયન કરીએ છીએ માટે. પણ શરીરની ક્રિયાથી શરીરને કષ્ટ આપો એટલે ધર્મ થઈ ગયો, શરીરની લાલન પાલન કરો, આ જ વાત. અને પુણ્ય કેવી રીતે બંધાય અને પુણ્યનું આ ફળ છે, એના સિવાય શુદ્ધ સ્વરૂપની જ્ઞાયક, વિટનેસિંગ કોન્શિયસનેસ, સાક્ષી ભાવ, જ્ઞાતા દ્રષ્ટા ભાવ, જસ્ટ બિંગ અ વિટનેસ, ઓબ્ઝર્વર, એવરીથિંગ હેવ સ્ટાર્ટેડ મિસિંગ. એટલે અન્ય દર્શનની તો શું વાત કરીએ, પણ મહાવીરના નામે ચાલતા સંપ્રદાયમાં પણ વિતરાગનો ધર્મ ખરેખર કેટલો પસાર થઈ રહ્યો છે એ ક્વેશ્ચન છે. અને એમાં પણ જેને અધ્યાત્મની સમજ બી છે, એમાં બી થર્ડ થિંગ, મોક્ષ માર્ગનો ક્રમ કેટલા સમજે છે. કેટલાક તો ક્રમમાં જ માનતા નથી, અક્રમ. 14 ગુણસ્થાનક બતાડે છે કે મોક્ષ માર્ગ ક્રમિક છે, શ્રદ્ધા અક્રમ છે, પણ ચારિત્રનો તો ક્રમ રહેવાનો છે. એ વાત તો આપણે ડિસ્કસ નથી કરવી. પણ મોક્ષ માર્ગનો ક્રમ, પહેલા માન્યતા બદલવાનું પછી ત્યાગ, કે પહેલા ત્યાગ કરવાનું એટલે માન્યતા બદલાશે, એ ક્રમ ક્લિયર નહીં હોય, ભૂખ્યો રહેશે, પૈસા છોડશે, ઘર છોડશે, અને છતાં ખાલી સ્વર્ગમાં રખડશે. પણ માન્યતા બદલાય કે ચૈતન્ય લોકથી ભિન્ન કશું જ મારું નથી, અને
મારું સુખ 3 લોકમાં નથી, માત્ર મારામાં છે. મારું સુખ 3 લોકમાં ક્યાંય નથી, માત્ર મારા સ્વરૂપમાં છે. મારી મહેનત માત્ર મારા સ્વરૂપ સાથેનું કનેક્શન એ છે. એટલે ઓકે, ટાઈમ થઈ ગયો. ધર્મ વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખવો. આ ફર્સ્ટ સેન્ટેન્સ બી પૂરું નથી થયું, કારણ કે પરમ શાંત રસમય છે ધર્મ એ મેં સમજાવ્યું નથી. એ વિષય કાલે લઈશું. આજે આરતીના અનુષ્ઠાનમાં પ્રવેશ. आज लगी चांस ने चैलेंज, माँ बदली खूब रखड़ियो. चैलेंज ने चांस माँ बदली, साधक साचो हूँ बनूं. मोहनो नशो उतारवा, सत्संग लिंबू हूँ चूसू. प्रगटाऊं धर्म दीपक, अज्ञान अंधकार मिटाऊं. सदा मस्ती माँ हूँ रहूं, स्मित सदा मुखे राखूं. इरादा मां जो हिंसा, हिंसानो दोष लागे. आखो जैन धर्म तो परिणाम पर आधारित. रागादि भावो थी हिंसा, अनुत्पत्ति तो अहिंसा. वितराग नो धर्म अहिंसा मूलक, अहिंसा परमो धर्म. राग द्वेष अज्ञान थी जे संपूर्ण मुक्त थया. जाणवामा सर्वज्ञ ए, कहवामा वितरागी. तेओ कहे ते पूर्ण सत्य, ए निश्चय हूँ राखूं. शंका विरोध नहीं, अणिशुद्ध आज्ञा पालूं. तो राग द्वेष अज्ञान रहित हूँ बिठाऊं. परम कृपालु देवो, आप पासे आज्ञा मांगू. आप पासे आशीष मांगू, आप पासे आशीष मांगू. तो राग द्वेष अज्ञान रहित हूँ बिठाऊं. ओ परम कृपालु देव, आशीष दे जो एवा. ओ परम कृपालु देव, आशीष दे जो एवा. ओ परम कृपालु देव, आशीष दे जो एवा. नमोस्तु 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 गुरुवरम्. अद्भुतमस्तित्वं शरणं नमोस्तु भगवन्. नमोस्तु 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 गुरुवरम्. अद्भुतमस्तित्वं शरणं नमोस्तु भगवन्. अहो श्री सद्गुरु करुणामयं करुणामयम्. अहो श्री सद्गुरु करुणामयं करुणामयम्. दुस्तर भवसागर तारणम्, दुस्तर भवसागर तारणम्, दुस्तर भवसागर तारणम्, दुस्तर भवसागर तारणम्. नमोस्तु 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 गुरुवरम्. अद्भुतमस्तित्वं शरणं नमोस्तु भगवन्. कमल करुणा से भरे परितृप्त सदा है हृदय कमल. चरण कमल निर्लेप जगत से उदासीन परिणति निर्मल. आत्म समाधि आत्म स्थिरता, अहो आत्मरमणता अनुपम. अहो आत्मरमणतानुपम्. अहो असंगता समानसी. अहो रत्नत्रय आराधन आराधन आराधन.
मोक्ष को समय समय अगणित वंदन। नमोस्तु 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 गुरुवरम् अद्भुत अस्तित्वं शरणं नमोस्तु भगवन्। अहो श्री सद्गुरु करुणामयं करुणामयं दुस्तर भवसागर तारणं दुस्तर भवसागर तारणं दुस्तर भवसागर तारणं दुस्तर भवसागर तारणम्। नमोस्तु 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 गुरुवरम् अद्भुत अस्तित्वं शरणं नमोस्तु भगवन्। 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 नमोस्तु भगवन् नमोस्तु भगवन्। महावीर स्वामी भगवाननी जय, परम कृपाळु देवनी जय, सद्गुरु देवनी जय, पर्वाधिराज पर्युषण पर्वनी जय, आजना आनंदनी जय। ओम कल्याणकारी धर्मनो मार्ग मने गमतो रहे शुभ का